कृष्णाय कृष्णपृष्ठाय भूतले श्रीमती भक्ति वेदांत स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्ण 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 हरे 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 रामा राम राम हरे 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 कृष्ण सर्वने जय श्री कृष्ण श्री प्रभुपाद ની જય हरे कृष्ण माताजी धन्यवाद माताजी हरे कृष्ण सारे भक्तों ने वंदे हरे कृष्ण कमलम श्री विष्णु श्री रूपम साग्रजातम सनातन रघुनाथम विकंसम सजीवम साद्वैतम सावधूतम परिजनसहित कृष्ण चैतन्य देव सीताराम राधा कृष्ण पादम सर्वललिता श्री विशाखामीता श्रीना प्रभुपाद की जय। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય જેનું નામ છે વિભૂતિ યોગ. હવે અત્યાર સુધી આપણે 9 અધ્યાય કવર કરી લીધા, એટલે કે આપણે 18 અધ્યાયમાંથી 9 અધ્યાય કવર થઈ ગયા, તો આપણા 50% ભગવદ ગીતાનો આપણે ઓનલાઈન જે 18 દિવસનો કોર્સ છે આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મને એ જાણીને ખુશી થશે, અથવા તો હું આશા રાખું છું કે ભાઈ આપ સૌની બધાની આધ્યાત્મિક આપણે જે સફર આપણે જે શરૂ કરી, આપણે જે આધ્યાત્મિક યાત્રા શરૂ કરી 18 દિવસના કોર્સમાં જોડાઈને, તો એમાં આપણને ડેફિનેટલી અત્યાર સુધી 9 દિવસમાં ઘણું બધું આપણને કંઈક ને કંઈક નવું જાણવા મળ્યું હશે, જ્ઞાન મળ્યું હશે, ઘણી બધી ચીજો આપણને કોઈ ડાઉટ અથવા કન્ફ્યુઝન કે ક્લિયર કંઈક હશે તો એ આપણું દૂર થયું હશે, દુવિધાઓ બધી દૂર થઈ હશે. તો મને આપ સૌ પાસેથી થોડું ઘણું જો મંતવ્ય જાણવા મળશે તો થોડી ખુશી થશે કે ભાઈ આ 9 દિવસમાં આપણને શું એવું એક કે બે ચીજ આપ જણાવી શકો છો, અથવા શું આપણામાં એવો નવો ફેરફાર આવ્યો, બદલાવ આવ્યો, કે શું આવી એવી નવી ચીજ આપને જાણવા મળી કે આપની લાઈફમાં એવો કઈ ફરક પડ્યો. તો ડેફિનેટલી આપ પોતાના હિસાબે બી શેરિંગ કરી શકો છો, અને કયો તો હું પણ નામ બોલી શકું છું, તો આપ પોતાનો જરા આપણે પેલા 2-5 મિનિટ આમાં લઈ લઈએ, 5-10 બધા 15-20 સેકન્ડ જેવું કઈ બોલશે તો પણ 2-5 મિનિટમાં થઈ જશે કમ્પ્લીટ. આપણે અત્યારે આપણે લગભગ 34 જણા છીએ, તો જોઈએ આપણે કોણ લેશે સૌથી પહેલા. મારી સ્ક્રીનમાં અત્યારે સામે ધર્મેશ પ્રભુજી દેખાય છે, ધર્મેશ લાલવાલા પ્રભુજી. પ્રભુજી આપનું કઈ શેરિંગ કહી શકશો, આપણે આપનું મંતવ્ય જણાવશો સંક્ષિપ્તમાં? અત્યાર સુધી તો આપણે શું છે કે નોર્મલ લાઈફ જીવતા હતા, પણ હવેથી ધાર્મિક તરફ થોડું વળ્યા છે. હેલો. હાજી હા પ્રભુજી બોલો, જરા જોરથી બોલો. અવાજ આવે છે ને? હા. નોર્મલ લાઈફ જીવતા હતા પણ હવે થોડું ધાર્મિક તરફ ધ્યાન દેતા આપણે જે લાઈફના અંદરમાં થોડો ધાર્મિક તરફ પણ સુધારો દેખાય છે. ને આપણે જે કૃષ્ણની ભાવના જે હતી તે વાસ્તવિકતાથી થોડું થવા લાગ્યા છે ટચિંગમાં, એટલે આપણે એના બાબતે હવે આગળ વધીશું ને આગળ વધી જ રહેલા ધીરે ધીરે, જેમ જેમ આપણે વાસ્તવિક આત્મા બાબતની જે જાણકારી આવી એના બાબતમાં પણ આપણે થોડો સુધારો દેખાય છે. ધન્યવાદ પ્રભુજી. બીજું કોણ બોલશે? અમર પ્રભુજી આપ કહી શકો છો આપનું શેરિંગ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ફરક એટલો તો પડ્યો કે ફ્રી ટાઈમ હોય ત્યારે મંત્ર જાપ મનમાં ચાલતો રહે છે. બહુ સરસ, વેરી ગુડ. ઓકે, માળા કેટલી કરો છો? માળા નહીં, પણ પેલું મંત્ર જાપ ઓફિસ ટાઈમમાં બી ફ્રી બેઠો હોઉં તો મનમાં એ મંત્ર જાપ ચાલતો રહે છે. માળા કરવાનું બી શરૂ કરી દે, બહુ સરસ લાગશે, ઓર ગમશે. પ્રશાંત ઝલક ઠક્કર પ્રભુજી આપ શેર કરી શકો છો? જય શ્રી કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, શ્રીમદ ભગવદ ગીતા વિશે ઘણું સાંભળ્યું હતું, પણ આ કોર્સ જ્યારથી ચાલુ થયો છે તો એના વિશે જીવન સાથે કોરિલેટ થાય છે. અને પ્રભુજીએ કીધું એમ ઓફિસ ટાઈમમાં મનમાં ફ્રી થઈએ તો પાછળ બેકગ્રાઉન્ડમાં હરે કૃષ્ણ એ જ ચાલે.
મતલબ આમ હવે એ ઓટોમાં આવી ગયું છે બેકગ્રાઉન્ડમાં, કે ફ્રી થઈએ એટલે હરે કૃષ્ણ મનમાં જ આવે છે સીધું. હું ને મારી વાઈફ સાથે જ જોઈએ છે, એટલે બંને નામ રાખેલા છે. બહુ સરસ ગમ્યું, ખૂબ સરસ, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ અ, પ્રભુજી. ચાલો માતાજી માંથી કોઈકને લઈ લઈએ. નિશા માતાજી, આપ શેર કરશો? હરે કૃષ્ણ. જી. હિના માતાજી, આપ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. આ પહેલા અધ્યાયના પાઠ વાંચતા હતા ઘરે, પણ તમારી જોડેથી જે સાંભળવા મળે છે, જે વસ્તુ ક્લિયર નથી એ પણ ક્લિયર થાય છે અને વધારે સારી રીતે એને ગ્રહણ કરી શકીએ છે. અને જેમ પ્રભુજીએ કીધું કે હરે કૃષ્ણ એ મગજમાં જે નતું રમતું અત્યાર સુધી એ રમતું થઈ ગયું છે. ઓકે, બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. આપ કેટલી માળા કરો છો? હમણાં તો નથી કરતી, ઓકે, પણ સારું આ કર્યું. રીતે મનમાં ચાલે છે. પ્રોપર ચાલુ બેસીને કરતી નથી, પણ કામ કરતા હોઈએ કે બેઠા હોઈએ તો મનમાં રમતું રહે છે. કૃષ્ણનું નામ ચડી ગયું છે મગજમાં મનમાં, બે જગ્યાએ, હોઠ પર બી કહી શકાય. બરોબર, એક માળાથી શરૂ કરો, બહુ ગમશે આપને. ચોક્કસ. તુષાર પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, શેર કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પહેલા તો મારે સુધાર આવી ગયો કે સવારે વહેલું ઉઠી જઈએ છે. જનરલી કેવું છે, 7-8 વાગે ઉઠતા હોય તો પહેલા ભગવદ્ ગીતાના પાઠ ઓનલાઈન ક્લાસ શરૂ થયા તો અમે 5 વાગે ઉઠી જઈએ છીએ. સેકન્ડ નંબરમાં મેં મારા સ્ટાર્ટ કરી દીધી છે 108 મંત્ર જાપ હરે કૃષ્ણ પ્રભુની. બહુ સરસ. થર્ડ નંબરમાં કે જ્યાં ગીતાના ઓનલાઈન ક્લાસ શરૂ થયા એ દિવસથી માંડીને અત્યાર સુધી આખો દિવસ પોઝિટિવ ઉર્જા શરીરમાં રહે છે. પહેલા જેવું નકારાત્મક ઉર્જાની, આ કામ નથી કરવું, આ કામ ઓફિસમાં જઈને બી બેચેની લાગે, ઘણી વાર સુસ્તી ના હોય, બટ જ્યારના ક્લાસ શરૂ કર્યા છે ત્યાંની સારી એવી પોઝિટિવ ઉર્જા આવી છે આમાં. એ મારું ઇમ્પ્રુવમેન્ટ થયું છે. હરે ખૂબ કૃષ્ણ પ્રભુ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. નીરજ પ્રભુજી, આપ શેર કરી શકો છો. ફાગુન, ઓકે. ચૈતન્ય ગુજરાતી પ્રભુજી, આપ હેન્ડ રેઝ છે, આપ બોલી શકો છો, પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી, આ ગીતામાંથી પછી એટલું સારું જરૂર શીખવા મળ્યું કે તમે કહો છો કે આપણે એક ડગલું ચાલીએ તો ભગવાન 10 ડગલા ચાલે છે. એ ખરેખર અનુભવેલું છે અને સારી એવી એનર્જી ફીલ થાય છે. હું 3 બેચ જોઉં છું, સવારે 6 વાગે, સાંજે 4 વાગે, રાત્રે 9 વાગે મારા છોકરાઓ સાથે બેસું છું. સાંજે 4 વાગ્યાનું એકચ્યુઅલી મારા મમ્મીને મેં લિંક મોકલાવેલી હતી, પણ હું પણ જોઉં છું એવરી ડે. પણ તો એમ થાય કે ના, હજી જોઈએ એમ. સવારે પણ એમ થાય કે ના, જલ્દી ઉઠી જાઓ અને જોઈએ. પણ ખૂબ એનર્જેટિક ફીલ થાય છે અને ખૂબ સરસ છે. ઓકે, ધન્યવાદ માતાજી. ડોક્ટર જમના કામેતી જી, આપ બતાવી શકો છો આપનું મંતવ્ય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર, બહુ સારું છે. કર્મ કરતા રહો ને કોઈને, કોઈ આત્માને દુખી નહીં કરવાનું, એવું એમ મનથી હવે થાય છે. એમ કે કોઈ બોલતા પહેલા એમ વિચારીએ કે ના, આ નહીં બોલાય કોઈને, એમ. બહુ સરસ છે. ધન્યવાદ માતાજી. ઓકે. બીજા કોઈ? ભાવિની શાહ પારેખ માતાજી, આપ શેર કરી શકો છો. જય શ્રી કૃષ્ણ. સારું લાગ્યું ભાગવત સાંભળ એટલે. અને અમારો તો હું વૈષ્ણવ છું, તો હું રોજ એક માળા કરતી જઉં છું. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. ઓકે, ચાલો બીજા કોઈ, કે પછી આપણે આગળ વધીએ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો. હા સર, કેતન પ્રભુજી, હું પહેલા તમારો આભાર માનીશ કે તમે કોન્સ્ટન્ટ રોજે 1-1.5 કલાક બોલી અને જે પ્રસાદ જ્ઞાન રૂપે મળે છે ઘરે બેસીને, તો થેન્ક યુ વેરી મચ. અને ઘણું બધું હમણાં સુધી લાઈફ જે સ્પેન્ડ કરી છે અને જે અનુભવ છે, અને જે પ્રેક્ટિકલ ગીતામાંથી જે જ્ઞાનનું જે સમન્વય થાય છે ને, તો એટલું સારું લાગે છે કે આપણો દ્રષ્ટિકોણ આવો હતો તો આ રીતના બી રાખી શકાય. પછી અમુકમાં રાખતા હોય અને એ સિંક વસ્તુ થાય તો ઓર આનંદ થાય કે હવે આને આ રીતના આગળ લઈ જઈશું.
તો એવું લાગે કે જીવન કેટલું સરળ થઈ જાય છે. તો એ જે અનુભૂતિ જે માણવા મળી રહી છે પ્રેક્ટિકલી, એનો ખૂબ જ આનંદ છે. અને કૃષ્ણ ભાવાત્મક આંદોલન આ રીતના ચાલતું રહીને આટલું 12 લેંગ્વેજમાં થઈ રહ્યું છે અને આટલા બધા લોકો જોડે વિચાર પહોંચી રહ્યો છે. અને હું પણ એક સદભાગી બન્યો છું ભગવાનની દયાથી. તો થેન્ક યુ હું ભગવાનને બી કહું છું, તમને બી કહું છું, થેન્ક યુ ફરી કહું છું. અને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. અને જેટલું ક્લિયરન્સ હું વધારે કેળવી શકું એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપના શેરિંગ બદલ. ઓકે, ચાલો તો હવે આપણે શરૂ કરીએ. સર્વે ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ જેણે શેરિંગ કર્યું અને બાકી બધા જેણે સાંભળ્યું એ પ્રમાણે. તો હવે આપણે જોઈએ કે ભગવદ ગીતાનો આપણે 10મો અધ્યાય વિભૂતિ યોગ શરૂ કરશું, જેમાં પરમેશ્વરનું ઐશ્વર્ય છે. આપણે હવે આ અધ્યાય પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી અર્જુનને સંભળાવે છે. અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા આ અધ્યાય શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. પહેલા શ્લોકમાં એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મામાઓ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે. તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. હવે આ શ્લોકમાં બી છે ને એક જાણે બે ગાઢ મિત્ર હોય ને, જેને આપણે કહીએ ને નાનપણના મિત્રો હોય અથવા લંગોટિયા મિત્રો બી આપણે કહી શકીએ, એ ટાઈપનો છે ને સંવાદની એવી ટાઈપની ફિલિંગ છે આ શ્લોકમાં. આપણે સ્ટાર્ટિંગમાં જોયું હતું પહેલા અધ્યાયમાં કે આપણે શું છે, અર્જુન બનીને આપણે છે ને ભગવાન શ્રી કૃષ્ણના બધા વચનો, બધા શબ્દો, બધા જ્ઞાન આપણે મેળવવાની કોશિશ કરવાની છે. તો આપણને પણ પોતાને છે ને એ બધું જ્ઞાન મેળવવામાં મજા આવશે, આપણે એને સમજી શકું, મગજમાં ઉતારી શકશું અને આચરણ કરવામાં ભાઈ આપણને છે ને બહુ ઈઝી રહેશે, સરળતા રહેશે. કારણ કે એ છે ને આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે છે ને એક સંવાદ રૂપી, ડાયલોગ રૂપી, અને બે મિત્ર વચ્ચે કેમ સરસ મજાનો ડાયલોગ હોય, વાત કરતા હોય કેઝ્યુઅલી, એવી ટાઈપથી સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાન આપ્યું છે. નો ડાઉટ શિષ્ય અને ગુરુનો બી સંબંધ છે જ બંને વચ્ચે, પણ એવી રીતે સાથે સાથે શું આમ જેમ કે આમ ફ્રેન્ડલી બની ગયા એકદમ, અને એવી રીતે એ લોકો બધા એક સાથે શેરિંગ કરે છે. તો આપણે પણ જયારે એ રીતે જો જ્ઞાન મેળવવાની કોશિશ કરશું અને એ રીતેમાં પ્રવૃત્ત થશું ને, તો આપણને છે ને જ્ઞાન બહુ સરળતાથી આપણા મગજમાં ઉતરી જશે અને આપણને પણ છે ને એને આચરણ કરવામાં પણ બહુ સહેલું રહેશે. તો અહીંયા છે ને બે સરસ મજાના કીવર્ડ છે. જેમ આપણે માની લો બે મિત્રો હોય અને બે મિત્રો ઘણા વર્ષો સુધી વિખૂટા પડી ગયા હોય, નાનપણમાં લોકો સમજી લો કે KG કે 1 થી ભણતા હોય અને ક્લાસ 10 સુધી બધા એક સાથે ભણેલા હોય, એટલે એકદમ લંગોટિયા મિત્રો હોય, અને પછી એક જ ક્લાસમાં એક સેક્શનમાં હોય અને 10 પછી બંને જણા અલગ અલગ લાઈન ચૂઝ કરે. એક માની લો બિઝનેસમાં વયો ગયો, એના બાપના ધંધામાં એમાં બેસી ગયો અને એ પણ એને સરસ મજાનો આગળ વધાર્યો. અને એક મિત્ર છે જે કે થોડું ઘણું ભણી કરીને મોટી એક બે ડિગ્રીઓ લીધી અને ક્યાંક બીજે ભણવા વયો ગયો અને બીજે એને પોતાનું સરસ મજાનું કામ કર્યું. બંને પોતાની લાઈફમાં બહુ સારા સક્સેસફુલ ને બધું છે. હવે જયારે 5-10 વર્ષ પછી કે 15 વર્ષ પછી પાછા એ બંને ગાઢ મિત્રો જયારે મળે ત્યારે કેવો સંવાદ ચાલે, તો એ ટાઈપની છે ને એક આપણે ફિલિંગ્સ આપણને અહીંયાથી મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી સાંભળ, મારો પ્રિય, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ. આમ બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ પોતાને મ્યુટ રાખજો, જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. હરે કૃષ્ણ. તો આ પેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ કહે છે કે વળી સાંભળ, તું મારો પ્રિય સખા છો, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ. હવે જયારે બંને મિત્રો મળ્યા છે, સરસ મજાના એક જગ્યાએ બેઠા છે, વાતચીતો કરે છે, ત્યારે એવી રીતે આ બંને વચ્ચે ડાયલોગ થાય છે, એમ સમજાવે છે. હવે એ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે અગાઉ મેં દાન આપેલું છે એના કરતા પણ વધારે શ્રેષ્ઠ છે. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા અધ્યાયમાં આપણે રાજગુહ્ય જ્ઞાન આપી દીધું, એટલે કે ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ બી કહી દીધું. પછી વળી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એ કહે છે કે તું મારો પ્રિય સખા છો, એટલે કે ધ્યાનથી સાંભળ અને હું તને હવે ઈ જ્ઞાનથી પણ વધારે શ્રેષ્ઠ જ્ઞાન છે ઈ તને દેવા જઈ રહ્યો છું. તો હવે આવી ટાઈપની જયારે આપણે ફિલિંગ્સ અને બધી લાગણીથી આપણે ઇમોશન્સથી જયારે સમજીએ આપણે ભગવદ ગીતાને, તો આપણને પણ બહુ સરસ મજાની આપણને સમજવાની બી ઈઝી રહે અને આપણે આચરણ બી કરી શકીએ. હવે પછી બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યનો ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. એટલે કે જેટલા ઋષિ મુનિઓ, બધા મહર્ષિઓ બધા થઈ ગયા અને જેટલા દેવી દેવતાઓ છે એ બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે એ સમજાવે છે. હવે આ શ્લોક સમજવા માટે છે ને આપણે નાનકડી આપણે દાખલો લઈ લઈએ, જે બહુ પ્રેક્ટિકલ દાખલો છે. આપણે જેમ કે આપણે બધા શું છે, આપણા મા બાપના લગ્નમાં ગયા હોઈએ, ન ગયા હોય, તમે બધા કહેશો, અરે કે પ્રભુજી આવું કેમ પૂછે છે, આવો પ્રશ્ન કેમ પૂછે છે, એને શું લાગે વળગે અહીં હાનિ થાય? તો જોઈએ આપણે હવે એને પણ શું આપણે કેવી રીતે લિંક કરી શકીએ. આપણે ડેફિનેટલી કોઈ આપણા મમ્મી પપ્પાના લગ્નમાં ન ગયા હોય,
પણ હવે આજકાલ જે બધો નવો ટ્રેન્ડ શું ચાલ્યો છે, જેમ કે મમ્મી પપ્પાની બધાની શું મેરેજ એનિવર્સરી 25મી હોય એટલે કે સિલ્વર જ્યુબિલી હોય, અથવા 50 વર્ષ થાય તો પછી ગોલ્ડન જ્યુબિલી હોય, અથવા ક્યારેક 60 વર્ષ એટલે કે ડાયમંડ જ્યુબિલી સેલિબ્રેટ હોય, તો ક્યારેક ડાયમંડ જ્યુબિલી તો એના પોતા લોકો એવી રીતે સરસ મજાની સેલિબ્રેટ કરે છે. અને ઘણા લોકો હવે પોતાની 25મી સિલ્વર જ્યુબિલી પોતે અથવા એના દીકરાઓ કરે છે, અને 50મી તો ડેફિનેટલી ઘણા એના દીકરાઓ બધા સેલિબ્રેટ કરે છે. તો ત્યારે બી શું એક એવો સરસ મજાનો માહોલ બનાવવામાં આવે કે ફરીથી એ લોકોના લગ્ન થાય છે ને એવી રીતે સ્ટેજ બનાવવામાં આવે, બધા જૂના નવા બધા લોકોને આપણે આમંત્રણ આપીએ, જે લોકોને પેલા આપણે મિસ કર્યા હોય એને બી બોલાવીએ અને બાકી બધાને બી આપણે બોલાવીએ, એવી રીતે એક ઉત્સવ થાય. તો એવી જ રીતે છે ને હવે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થવાના હતા. જ્યારે દેવકી માતાના આપણા ગર્ભમાંથી અવતરિત થાય છે ત્યારે આપણે જાણી ગયા હતા ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર કેવી રીતે થાય છે. તો એ અવતરિત થવાના હતા એની પહેલા શું છે, જે મેં આ પિક્ચરમાં આપ જોઈ શકો છો ને, આ દેવકી માતા છે. અને આ બધા શું છે, ઋષિ મુનિઓ અને દેવગણ અને એ બધા દેવી દેવતાઓ બધા છે ને, આપણે અવ્યક્ત રૂપમાં ડેઈલી દેવકી માતાના દર્શન કરવા આવતા, એને શુભેચ્છા આપતા, આશીર્વાદ આપતા અને એવી રીતે કહેતા. તો જેમ આપણે અત્યારે હવે કનેક્ટ કરો કે આપણે જેમ આપણે 25મી અથવા 50મી અથવા 60મી સિલ્વર જ્યુબિલી આપણા માતા પિતાની ઉજવતા હોઈએ, ત્યારે પણ આપણે તો કોઈ દી જોયા નથી, તો જેમાં દેવો અને દેવી ઋષિઓ પણ એના જ સ્ત્રોત છે. જેમ આપણે બી આપણા મા બાપના સંતાન છીએ, આપણે બી એમના લગ્ન નથી જોયા, તો એવી રીતે દેવી દેવતાઓ અને ઋષિ મુનિએ બી ભગવાન શ્રી કૃષ્ણને અવતરતા કોઈ દી જોયા ન હોય. તો જયારે અવતરવાના હતા ત્યારે એ લોકો બતાવી આવી રીતે દર્શન કરવા આવે છે અને શુભેચ્છા ને બધું પાઠવે છે. એટલા માટે આપણે આ દાખલો લીધો. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે બધાનો સ્ત્રોત હું જ છું. પછી ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મ, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે આ શ્લોકથી આપણને બહુ સરસ મજાની એક ઇમ્પોર્ટન્ટ લર્નિંગ મળી શકે છે આપણે, કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ મનુષ્યમાં એટલે કે આપણે લોકો બધા મનુષ્ય છીએ, એમાં કોણ મોહ રહિત અને કોણ સમસ્ત પાપોથી મુક્ત થઈ શકે છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મને અજન્મ એટલે કે આપણે ચોથા અધ્યાયમાં જેમ જાણી ગયા હતા, ભગવાનનો કોઈ જન્મ થતો નથી, ભગવાન પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે. અનાદિ એટલે કે આ સૃષ્ટિના પણ પહેલાથી ભગવાન શ્રી કૃષ્ણ છે ઓલરેડી, કારણ કે સૃષ્ટિને બધાનું સર્જન બી એમણે પોતે જ કરેલું છે. તથા સર્વ ગ્રહ મંડળો, જેટલા બી ગ્રહ મંડળો છે, આપણે તો અત્યારે ખાલી એક સોલાર સિસ્ટમ એને જાણીએ છીએ, પણ આવા કેટલાય ગ્રહ મંડળો બધા છે, જે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેશે બધા ગ્રહ મંડળોમાં બી બધા જીવો છે. આજે આપણી સાયન્સ તો હજી ખાલી મંગળ ગ્રહને ઉપર જ જીવ ગોતવાની હજી એમાં પૂરી સફળતા મેળવી નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ તો આ અધ્યાયમાં જે એક શ્લોકમાં કહે છે કે બાકી બધા ગ્રહ મંડળોમાં બી જીવ છે. તો ડેટ મીન્સ અભી આપણે કેટલું એક્સપ્લોર કરવાનું બાકી છે આપણને સમજાશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે, એટલે કે એકદમ સર્વોચ્ચ, એકદમ સંપૂર્ણ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વ્યક્તિ તરીકે આ બધા જે ભગવાનના કેરેક્ટરિસ્ટિક્સ અને ફીચર્સ છે અથવા જે લાક્ષણિકતા છે, એ લોકો જે જાણી જાય છે, એ લોકો જે છે આપણે મોહ રહિત એટલે કે આ ભૌતિક દુનિયાના મોહ, માયા, એટ્રેક્શન ને આ બધાથી એનાથી ઉપર ઉઠી શકે છે, એને અળગું કરી શકે છે, એને પોતાનાથી છૂટું કરી શકે છે અને એમાં ફસાતા નથી. અને ડેફિનેટલી સાથે સાથે સમસ્ત પાપોથી પણ મુક્ત થઈ શકે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહીએ ને કે હિન્ટ આપે છે કે ભાઈ મારામાં જો જ્ઞાન મેળવવાથી કેટલા મોટા મોટા ફાયદા અને બધું થઈ શકે છે. એટલે એ અહીંયા અર્જુનના મારફત દ્વારા આપણને સંભળાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે પછી જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં શું કહે છે. સપ્ત ઋષિઓ, સપ્ત એટલે કે સાત ઋષિઓ અને તેમની પૂર્વ એટલે કે એની પહેલા ચાર અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ, માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે. જો મેં તમને કીધું હતું ને કે ભગવાન શ્રી કૃષ્ણ જે એક શ્લોકમાં આપણને કહે છે કે બાકી બધા ગ્રહ મંડળોમાં અથવા બાકી બધા લોકોમાં બી બધા જીવો છે, તો અહીંયા એ જ કહે છે અને વિભિન્ન લોકમાં એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા તો બધા ભગવાન શ્રી કૃષ્ણ 14 લોક કવર કરી લે છે, અહીંયા નિવાસ કરનાર એટલે કે ત્યાં બી બધી આવા આત્માઓ ને બધું છે ત્યાં, અને સર્વ જીવો તેમનામાંથી અનુભવે છે. હવે આ આખી ચીજ આપણે પહેલા સમજી લઈએ. આ છેલ્લો પાર્ટ આપણે કવર કર્યો, એ ઓલા શ્લોકના સંદર્ભમાંથી આપણે કનેક્ટ હતો થોડો ઘણો એટલા માટે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શું કહે છે કે સપ્ત ઋષિઓ એટલે કે સાત ઋષિઓ અને એની પહેલા ચાર પૂર્વ અને મહર્ષિઓ, એટલે કે આ જે અહીંયા ચાર નામ આપેલા છે આ બ્રહ્માના સૌથી પ્રથમ પુત્ર કે જે સનકા, સંતના, સનદના અને સનત કુમારા.
આ 4 જે બ્રહ્માજીના પુત્રો હતા એ લોકોએ શું છે કે આજીવન બ્રહ્મચારી રહ્યા અને બાળ બ્રહ્મચારી રહ્યા અને હંમેશા એ લોકો આવી રીતે નિર્વસ્ત્ર અને નાના બાળકના રૂપમાં જ એ લોકો રહ્યા હતા. કારણ કે એ લોકોએ કીધું હતું કે ભાઈ અમે સૃષ્ટિને આગળ વધારવામાં અમારું યોગદાનમાં અમને લોકોને રસ ઓછો છે, અમને આવી રીતે બ્રહ્મચારી જ રહેવું છે. એટલે કે આ 4 મહર્ષિઓ અથવા મોટા ઋષિ તરીકે આપણે જાણીએ બ્રહ્માજીના જે પુત્ર હતા એ. પછી એના પછી આવે છે એટલે કે સપ્તઋષિઓ. હવે આ જે છે સપ્તઋષિઓ આ પણ બ્રહ્માજીના પુત્ર હતા. હવે એ સપ્તઋષિઓ સાતે સાત ઋષિના નામ છે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જન્માદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. આ 7 ઋષિઓ બ્રહ્માજીના ઋષિઓએ સૃષ્ટિને આગળ વધારી અને એના પછી પેલા 14 મનુ થયા, જે આપણે ચોથા અધ્યાયમાં જાણી ગયા હતા કે ભગવાનનો એક કલ્પ જે આખો દિવસ હોય એ 2 પાર્ટમાં ડિવાઈડ હોય છે, મનુ અને સંધ્યા. મનુને દિવસ તરીકે જાણીએ છીએ ને એવી જ રીતે એટલો સંધ્યાનો પાર્ટ હોય છે. તો જે 14 મનુ જે છે એમાંથી 7 મનુનો યુગ ઓલરેડી વયો ગયો છે, કારણ કે આપણે જાણ્યું હતું કે બ્રહ્માજીનું બી 311.04 ટ્રિલિયન યર્સનું જીવન છે, જે એમના 100 વર્ષ બરાબર થાય છે. આપણા માટે 311.4 ટ્રિલિયન યર્સ થાય છે, પણ એમના માટે 100 વર્ષ થાય છે. અને 100 વર્ષમાંથી ઓલમોસ્ટ 50 વર્ષ કમ્પ્લીટ થવા આવ્યા છે આપણે, એટલે કે અત્યારે 14 મનુમાંથી 7મા મનુમાં આપણે લોકો અત્યારે જીવીએ છીએ એવી રીતે. અને આ જે સપ્ત ઋષિઓ હતા એનું પણ મહત્વ આપણે જોઈ લઈએ. આપણે જે છે ને આપણા બધાના ગોત્ર હોય, જેમ કે આપણે છોકરો કે છોકરી ગોતતા હોઈએ વિવાહ માટે, ત્યારે ઘણીવાર શું બધા લોકો પૂછે છે કે ભાઈ આપના પરિવારનું અથવા આપના ઓલા ગોત્ર શું છે, અને ગોત્ર જાણીને પછી જે લોકોને બધું આ ડીપ રસ વિશે પૂછે છે. બાકી આજકાલ તો ઘણા લોકો કઈ જોતા નથી અને એમને એમ બધું ચાલે બી છે, પણ જે લોકોને હોય છે બધું હજી ઘણા જે બાપ દાદા ને બધા લોકો બેઠા હોય છે એ લોકો પણ જેવી રીતે અરેન્જ મેરેજ ને બધું થતું હોય અને છોકરા છોકરી જોવાનો ને બધો પ્રોગ્રામ થતો હોય, તો ત્યાં એકબીજાના ગૌત્ર ને બધાનો આપણે પૂછપરછ ને બધું થાય છે. તો આપણા જે ગૌત્ર હોય છે એ આ 7 ઋષિઓના ઉપરથી જ હોય છે, કારણ કે આપણા જે સૌથી પહેલા આપણા જે પિતાના જે બધા કહીએ તો આ સપ્ત ઋષિ હતા. એ 7 ઋષિઓએ જ આખી સૃષ્ટિને આગળ વધારી. પેલા 14 મનુ થયા અને 14 મનુથી પછી આગળ બધું ચાલતું ગયું. એટલે કે આ 7 ઋષિઓ જ આપણો ઓરિજિનલ સોર્સ એટલે કે આપણું ગૌત્ર તરીકે છે. કોઈનું ગૌત્ર કાંઈ બી આમાંથી 7માંથી માની લો કોઈ બીજું હોય તો આમાંથી જ કોઈક એનું પેટા ગૌત્ર હોય એવી રીતે ગણવાનું છે, નહીં કે બીજું કોઈ 8મું ગૌત્ર છે. કારણ કે આ 7 ગૌત્ર જ મેઇન છે, સપ્ત ઋષિને જ સંબોધે છે અને એને જ વર્ણવે છે, અને એના થકી જ આપણે બધા લોકો આપણે અહીંયા આવેલા છે. હવે પછી 7 ઋષિ પછી આપણે પેલા 4 બ્રહ્માજીના બ્રહ્મચારી પુત્રોને જોયા, આપણે સાંભળ્યા. પછી આ સપ્ત ઋષિ માટે જોયું. હવે આવે છે મનુઓ, એટલે કે પછી કે છે કે તેમજ બધા મનુઓ એટલે કે 14 મનુઓ જે છે એના પણ આપણે નામ જોઈ લઈએ આપણે. તો આ આપણે 14 મનુના નામ છે. એમાંથી આપણે અત્યારે 7મા મનુના આપણે વંશજ ને બધા રીતે છે આપણે, અને એનું નામ છે વૈવસ્વત અથવા તો શ્રાદ્ધ દેવ મનુ. આ પ્રેઝન્ટ મનુ છે. આ રીતે આપણે જાણ્યું. હવે આપણે જોઈએ કે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગ વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય છે, ભગવાન શ્રી કૃષ્ણની કાર્ય કરવાની પ્રણાલિકા છે, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રગટ થવાની બધી છે, ક્યારે કેવી રીતે અને શું કામે થાય છે. એટલે કે ટૂંકમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણના બારામાં જાણવું એટલે કે જેટલું જ્ઞાન મેળવી શકે અને એની સાથે શું છે દ્રઢ વિશ્વાસ ધરાવે. કારણ કે શું છે, કોઈ માણસ ક્યારે કોઈ ચીજમાં વધારે પ્રવૃત્ત થાય અથવા જ્ઞાન મેળવવાની અથવા જાણવાની કોશિશ કરે, કારણ કે એમાં એક તો પેલા એને રસ લાગે, અને રસ લાગેની સાથે સાથે શું એને કે પોતાની દ્રઢ નિશ્ચય હોય કે ના ભાઈ આ માણસને આમાં મને મારો વિશ્વાસ બેસી ગયો છે, આના બારામાં મારે કમ્પ્લીટ જાણકારી મેળવવી છે, આના બારામાં મારે કમ્પ્લીટ જ્ઞાન મેળવવું છે, અને એને મારો એક આઈડિયલ તરીકે આપણે બનાવવો છે, અને એના મારામાં જેટલું બી હોય હું બધું મેળવીશ. એટલે કે આ રીતે જયારે આપણે કોઈને એક આઈડિયલ આપણું બનાવી લઈએ, અથવા તો જેમ આપણે કહીએ ને કે ગોડફાધર તરીકે, એટલે કે આપણે કહીએ કે ના ભાઈ આ માણસને જો ફોલો કરીશ, એ જેમ કરે છે એ કરે છે, એટલે કે પછી જયારે આપણે એની સાથે કમ્પ્લીટલી રીતે આપણે એટેચ થઈ જઈએ, એની સાથે આપણે સંકલન રીતે થઈ જઈએ, ત્યારે પછી આપણે શું કરીએ, કારણ કે એટલું મોટું વિરાટ સ્વરૂપ ને બધું આપણી સામે હોય કે ભાઈ આપણે એની સાથે સંલગ્ન થઈને આપણે એની ભક્તિમાં ને એમાં પૂજા અને સેવામાં લાગી જાય. કારણ કે આપણે એને શું છે ફોલો કરવાનો આપણે સંકલ્પ લઈ લીધો હોય અથવા દ્રઢ નિશ્ચય કરી લીધો હોય. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આમાં લેશ માત્ર બી શંકા નથી. એટલે કે જેને આવો દ્રઢ વિશ્વાસ બેસી ગયો હોય એ લોકો તરત ને તરત ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જ જાય છે. જેમ અત્યારે સ્ટાર્ટિંગમાં બી આપ લોકો બધાએ મને મંતવ્યમાં જણાવ્યું કે ભાઈ હવે ભગવાન શ્રી કૃષ્ણનું નામ
જાણતા અજાણતા મુખમાં આવી જ જાય છે અને મગજમાં બી બેસી ગયું છે. અને સાથે સાથે એવું બી થાય છે કે હવે કોઈને આપણે દુઃખ ન પહોંચાડવું જોઈએ, એટલે કે આત્મજ્ઞાન બી કેળવી લીધેલું છે. પેલા આપણે જાણતા અજાણતા ઘણી વાર આપ શબ્દોને બધા બોલી દઈએ. હવે જયારે બધું જાણી લીધું કે બધામાં એક જ આત્મા છે, પછી આપણે ડેફિનેટલી કોઈને દુઃખ પહોંચાડવાનું અથવા હાનિ પહોંચાડવાનું વિચારીએ નહીં. આવી રીતે જેમ ખાલી આટલો બેનિફિટ જો તમે આટલો થવા માંડો, તો હજી આપણે જેમ જેમ એમાં ડીપ થઈએ અને ડીપ જઈએ અને જાણીએ મેળવીએ આપણે જ્ઞાનને બધું, તો આપણે કેટલા સરસ મજાના ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને સમજાવે છે. હવે છે ને આપણે 8, 9, 10 અને 11 એટલે 4 શ્લોક આપણે છે ને જેને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. ચતુશ્લોકી ગીતા શું કામે કહેવાય છે આપણે પહેલા જાણી લઈએ. એટલે ભાગવતમાં છે ને આ આખી શ્રીમદ ભગવદ ગીતા જે 700 શ્લોકની બનેલી છે, એનો સારાંશ રૂપે છે ને 4 શ્લોકમાં ખાલી ભાગવતમાં આપણે શ્રી વેદવ્યાસ મુનિએ આપણે વર્ણવેલી છે. આખા ગીતાનો સારાંશ એટલે કે ચતુશ્લોકીને ભગવદ ગીતાનો સારાંશ તરીકે કહેવાય છે. એટલે કે આ જે સારાંશ છે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એઝ ઇટ ઇઝ જેમ ભગવાન શ્રી કૃષ્ણ બોલતા હોય ને એવી જ રીતે ભાગવતમાં બી નિરૂપવામાં આવેલું છે. એટલે કોઈ ગીતામાં શું છે 696 શ્લોક હોય છે અને કોઈ ગીતામાં 700 શ્લોક હોય છે. અને આપણે જે ગીતા ફોલો કરીએ છીએ ઇસ્કોનની, એમાં 700 શ્લોક છે. એટલે જેમાં 4 શ્લોક બી ઇન્ક્લુડ છે આપણે. તો હવે આને આપણે જોઈએ ભગવાન વેદવ્યાસ મુનિએ આ ચતુશ્લોકી ગીતાને કેવી રીતે વર્ણવે છે ભગવાનના શબ્દોમાં. તો 8મા શ્લોકમાં કહે છે કે અને આ બધા શ્લોક છે ને આપણે ઓલરેડી અત્યાર સુધી જેટલા અધ્યાય કવર કર્યા ને બધામાં એક કે બે જગ્યાએ એનું સારાંશ રૂપે અથવા જરાક થોડા શબ્દો ચેન્જ હશે, પણ બધું ચીજ કવર થઈ ગઈ છે. કદાચ એકાદી કોઈક એવી નાની ચીજ આપણે એડિશનલ હશે તો એ આપણે થોડી ડિસ્કસ કરી લેશું. તો 8મા શ્લોકમાં ભગવાન ભગવતી કહે છે, વેદવ્યાસ મુનિ કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. ડેફિનેટલી ભગવાને જ બધું આ સર્જેલું છે. આ પણ આપણે 7મા અધ્યાયમાં જાણી ગયા હતા. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવેલી છે, દરેક વસ્તુ ભગવાનમાંથી નીકળેલી છે. જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે. એ આપણને આગલા શ્લોકમાં જ આપણે જાણી ગયા. અને સર્વથા અંતઃકરણ મને ભજે છે, એટલે કે પોતાના અંતઃકરણથી, જેમ ઘણા ભક્તોએ કીધું ને કે મનમાં અનાયાસે નામ નીકળે જ રાખે છે. અને હરે કૃષ્ણ નામનો મહામંત્ર બી જાપ આપણે શરૂ કરી દીધો છે. ઓફિસમાં ફ્રી ટાઈમ મળે છે ત્યારે બી મનમાં ચાલે છે, અથવા ક્યારેક કોઈ લોકો માળા બી શરૂ કરી દીધું છે. આવી રીતે અંતઃકરણથી આપણે ભગવાનનું નામ લેવાનું શરૂ કરી દઈએ છીએ આપણે. પછી 9મા શ્લોકમાં કહે છે, મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. હવે પેલામાં જે કેરેક્ટરિસ્ટિક્સ વર્ણવેલા છે એ બધી કેરેક્ટરિસ્ટિક્સ આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજીનો ફોટો આપેલો છે એની સાથે જો કનેક્ટ કરશું આપણને તો પણ આપણને બહુ સરસ રીતે સમજાઈ જશે. મારા શુદ્ધ ભક્તો એટલે ડેફિનેટલી શ્રીલા પ્રભુપાદ જેવા બધા શુદ્ધ ભક્તો હતા. વિચાર મારામાં નિમગ્ન હોય છે, એટલે એ લોકોના વિચારમાં શું છે, આખો દિવસ ભગવાન શ્રી કૃષ્ણનું નામ ને બધું હોય, એમના જ બારામાં ગુણગાન ને બધું ગાતા હોય. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. ડેફિનેટલી લગભગ 50 થી 60 વર્ષ જેવા એમણે પોતાના આખા જીવનના ભગવાન શ્રી કૃષ્ણના જ ગુણગાન ગાવામાં વિતાવી દીધા. બધાને લોકોને મહામંત્રનો જાપ આપ્યો, દેશ વિદેશ બધી જગ્યાએ યાત્રાઓ કરી, ઇસ્કોનના મંદિરો ઘણી બધી જગ્યાએ સ્થપાણા અને કન્ટિન્યુઅસલી એમની સેવામાં લાગી ગયા. અને તેઓ પરસ્પર બોધ આપી. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રીલા પ્રભુપાદજીએ બધાને આ જ્ઞાન આદાન પ્રદાન કર્યું. ઇવન આજની તારીખમાં બી આપણે ઓનલાઈન કોર્સ કારણ કે જે આખી ગુરુ શિષ્ય જે પરંપરા આવી કે જેટલું બને એટલો ભગવદ ગીતાનો સંદેશો દુનિયામાં ફેલાવવા અને હરે કૃષ્ણ મહામંત્રનો બધાને જાપ જપતું કરવાનું છે. એટલા માટે જ આપણે મેં સૌને વિનંતી કરી કે જે લોકો માળા નથી કરતા એટલીસ્ટ એક માળાથી શરૂ કરી દો. આસ્તે આસ્તે ડેફિનેટલી આપની પ્રગતિ થશે. ભગવાન શ્રી કૃષ્ણ જ આપનો હાથ પકડશે અને આપની દોરવણી કરશે, આપને પ્રેરણા આપશે, અંદરથી આપણને ઓર ઈચ્છા જગાડશે અને એવી રીતે આપની આધ્યાત્મિક જર્નીમાં અથવા તો આધ્યાત્મિક સફરમાં પ્રગતિ આપને મળશે. તેઓ પરસ્પર બોધ આપે છે અને સાથે સાથે કહે છે કે મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. કારણ કે આ લોકો જે આમાં છે ને એ લોકોને આનંદ અને સંતોષ મળે. કારણ કે બીજી કોઈ ભૌતિક દુનિયાના સુખોમાં આપણને કોઈ આનંદ પરમાનન્ટ મળતો નથી, બધું ટેમ્પરરી અને ક્ષણિક છે. અને ડેફિનેટલી મારા જ વિશે વાતો કરે છે, એટલે ભગવાનના જ ગુણગાન ગાય છે, ભગવાનનો જ પ્રચાર કરે છે, ભગવાનની વાતો સંભળાવે છે, બધું કરે છે. અને શ્રીલા પ્રભુપાદજી તો આજની તારીખમાં બી આપણે કહીએ છીએ કે જીવન છે. કેવી રીતે? તો કે એમણે અઢળક પુસ્તકો લખેલા છે અને એવું નથી કે ખાલી 1 કે 2 ભાષામાં પુસ્તકો લખેલા છે. ઘણી બધી લેંગ્વેજોમાં એનું રૂપાંતર થયેલું છે, ટ્રાન્સલેશન થઈને બધી પુસ્તકો આખા દેશ વિદેશ બધી જગ્યાએ આપણે પ્રચલિત છે અને બધા લોકો વાંચેવી છે સરસ રીતે. ઇવન એમણે તો
તો જ્યારે દેશ વિદેશમાં ને બધે જ્યારે પ્રચાર કર્યો, જે લોકો આપણે કહીએ ને કે 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ જે આપણે 8મા અધ્યાયમાં જાણ્યા હતા કે ભાઈ આપણે વેજીટેરિયન થવાનું, પછી આપણે કોઈ એવું વ્યસન નહીં કરવાનું, જુગાર નહીં રમવાનું, પર સ્ત્રી સાથે સંબંધ નહીં રાખવાનો, જે આપણને બાકી બધા ફોરેનર લોકોમાં બહુ કોમન ચીજ જોવા મળતી, ત્યારે પણ શ્રીલા પ્રભુપાદજીએ છે ને એટલો સરસ મજાનો પ્રચાર કર્યો કે આ 4 ચીજ તમે છોડી દો. તો ક્યારેક એક તમને એમના ઓલામાંથી એક ટાંકું છું પ્રસંગ કે એક ભક્ત એની પાસે આવે છે, એ કહે છે કે ભાઈ મને તો આમાં કઈ ઇન્ટરેસ્ટ થતો નથી, મારું મન લાગતું નથી, હું કેવી રીતે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરું. શ્રીલા પ્રભુપાદજી કહે છે કે ભાઈ ઠીક છે, 4 ચીજ છે ને તું ખાલી છોડી દે, હું તને મહામંત્ર જાપ કરવાનો બી હમણાં નથી કહેતો. તો ઓલો માણસને સરપ્રાઈઝ થાય છે, 4 ચીજ છોડી દો. તો પછી પ્રભુજીને પ્રશ્ન પૂછે છે શ્રીલા પ્રભુપાદજી, આ 4 ચીજ જો હું છોડી દઉં તો પછી હું કરું શું જિંદગીમાં? કારણ કે આ 4 ચીજ સિવાય તો બીજું કઈ જિંદગીમાં કરતો જ નથી. તો એ પ્રમાણે કે છે પ્રભુપાદજી કે છે કે આને છોડી દે, બરાબર છે, તું બીજું કઈ નથી કરતો ને તો આ 4 ચીજ છોડી દે અને પછી હવે મહામંત્રનો જપ કર, પછી તું મને કે તને કેટલો આનંદ ને બધું સુખ મળે છે. તો આ રીતે એને શું છે બધો બોધપાઠ આપ્યો અને બધા લોકોને ઘણી બધા આવા વ્યસનો બધામાંથી છોડાવ્યા અને બધાને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરતા આપણે કરી દીધા. હવે આપણે જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે આમાં એક ચીજ થોડીક આપણે સમજી લઈએ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું. પહેલો પાઠ તો બરાબર છે કે પ્રેમપૂર્વક કન્ટિન્યુઅસ સમર્પિત થયેલા હોય અને સેવા કરે, ભક્તિ કરે. એના કૃપા રૂપે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું. હવે ડેફિનેટલી જ્ઞાન બધામાં હોય કે ભાઈ આપણે પાસે બુદ્ધિ બી છે, આપણા બ્રેઇન ની અંદર આપણને વિઝડમ જેને આપણે કહીએ કે બુદ્ધિ રૂપે હોય છે. હવે એ બુદ્ધિમાં એવું જ્ઞાન એવું ભગવાન શું ભરતા હશે કે જેથી કરીને એ લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકે. તો અહીંયા જેમ આપણે સૌથી પહેલા પિક્ચરમાં આપણે જોઈ લઈએ કે ભાઈ આપણે ધ્રુવ મહારાજનો ફોટો છે અને આ સ્ટોરી બી આપણે ધ્રુવ મહારાજની સ્ટોરી લઈ લીધી હતી કે જે આપણે 7મો અધ્યાય લેતા હતા કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 4 પ્રકારના લોકો મારી ભક્તિ કરે છે અથવા મારી શરણાગતિ છે લે છે. એના સંદર્ભમાં આપણે આ ધ્રુવ મહારાજની સ્ટોરી લીધી હતી કે સ્ટાર્ટિંગમાં અર્થાર્થી તરીકે ભગવાન શ્રી કૃષ્ણની આપણે તપસ્યા કરવાનું નિર્ધારિત કરે છે અને 6 મહિનાની કઠોર તપસ્યાના પ્રતાપે જ્યારે એને પૂર્ણ જ્ઞાન આવી જાય છે ત્યારે પછી એને થાય છે કે ના ભાઈ, મારે જે રાજ્ય ને બધું મેળવવું હતું એ બધી મારી ઈચ્છા ખોટી હતી. મારી સામે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સામે પોતે પ્રગટ થઈ ગયા અને મને દર્શન આપે છે તો મારે તો એ જ પ્રાપ્ત કરવાનું છે, બીજું તો કોઈ મારું કોઈ લક્ષ્ય હોવું જ ન જોઈએ. એટલે કે આવી ટાઈપનું એનામાં જ્ઞાન આવી જાય છે. એટલે અર્થાર્થીમાંથી પછી શું છે જ્ઞાનીમાં કન્વર્ટ થઈ જાય છે આપણે. તો એ કેવી રીતે કન્વર્ટ થાય છે આપણે, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એનું રહસ્ય બી આપણને બતાવે છે કે તેને હું એવું જ્ઞાન આપું છું. એટલે કે ધ્રુવ મહારાજને સ્ટાર્ટિંગમાં જે અર્થાર્થી તરીકે તપસ્યા કરતા હતા, તપસ્યા કરતા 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 જેમ જેમ એના જ્ઞાનમાં આગળ વધ્યા અંદર અંદર ભગવાન શ્રી કૃષ્ણને આપણે મનન કરતા ગયા, સ્તુતિ કરતા ગયા અને સમર્પિત કરતા ગયા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ કૃપા રૂપે એવું જ્ઞાન એનામાં આપ્યું, એની બુદ્ધિમાં એવું જ્ઞાન રેડ્યું કે જેથી કરીને એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શક્યા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે. હવે આને સમજવા માટે છે ને આપણે થોડો એક દાખલો બી લઈએ, એક્ઝામ્પલ. જેમ કે તમને ખ્યાલ હોય તો કદાચ આપણે નાના હતા ત્યારે આપણે ઇન્ડી પેન વાપરતા અથવા જેને ઇન્ક પેન કે જેમાં નીબ ને હોય. તો હવે નીબનું કામ શું છે, પેનનું કામ શું છે તો કે લખવાનું, પણ એ ક્યાં સુધી લખાય જ્યાં સુધી એમાં અંદરમાં શાઈ ભરેલી હોય ત્યાં સુધી. જેવી શાઈ વહી જાય પછી આપણે પાછી એને ખોલતા એની અંદરમાં શાઈ નાખતા, રોયલમાં ચેલપાર્ક અથવા રોયલ લુક આવી જે પ્રમાણે શાઈ આવતી આપણે એ ટાઈમમાં શાઈ નાખતા, પછી ફિટ કરતા, નીબને બરાબર સેટ કરતા અને પછી આપણે લખતા. તો એ જે શાઈ ભળી ને આપણે એ જ છે ને જ્ઞાન રૂપી આપણી બુદ્ધિમાં એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પરોવે છે, રૂપે છે એમાં. કે ભાઈ એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું. એટલે કે આપણી પેનમાં આપણે આપણી બુદ્ધિમાં આપણી શાઈ ભરાઈ જાય છે ત્યારે આપણને પેન લખાય છે અને ત્યારે આપણને સમજાય છે અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની આપણને પ્રાપ્તિ થાય છે. તો ડેફિનેટલી આવું જો જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રાપ્ત થતું હોય અને એની એવી કૃપા થતી હોય તો પછી આપણે શું કામ ભગવાનને સમર્પિત ન થવું જોઈએ અને ભગવાનની આપણે પૂજા અર્ચના અને ભક્તિ ન કરવી જોઈએ. હવે એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે આગલા શ્લોકમાં કે એ કેવી રીતે જ્ઞાન બી હું આપું છું એ આપણને સમજાવશે. તો 11મા શ્લોકમાં કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા, એટલે કે જે રીતે આવી રીતે સમર્પિત થયેલા હોય એના ભગવાન ઉપર ભગવાન શ્રી કૃષ્ણ વિશેષ કૃપા કરે છે. અને વિશેષ કૃપા કેવી રીતે કરે છે
તો કે જ્ઞાન એવું આપીને. હવે જ્ઞાન કેવી રીતે આપે છે એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાની કમ્પેરિઝન આપે છે કે શું કે છે કે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું, એટલે કે આપણી અંદર જ ભગવાન શ્રી કૃષ્ણ છે અને એ અંદરથી જ આપણને પ્રેરણા આપે છે, અંદરથી જ આપણને અંતસ્ફૂર્ણા આપે છે, અંદરથી જ આપણે આત્મા જાગે છે. એવી રીતે તો કે જ્ઞાન રૂપી પ્રકાશ દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. હવે આને બી સમજવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ આપણે સવારે ઉઠીએ અને જેવો સૂરજ ઉગે એટલે શું બધું અંધકાર ફટાફટ તરત ને તરત દૂર થઈ જાય. કારણ કે જો સૂરજ હોય ત્યાં અંધકાર હોય નહીં. એટલે કે જ્યાં જેવો સૂરજનો તડકો પડ્યો, સૂરજને આપણે તાપ પડ્યો, સૂરજનો પ્રકાશ પડ્યો, બધો અંધકાર આપણે નાશ પામ્યો. એવી જ રીતે જ્યારે આપણા હૃદયોમાં જે નિવાસ કરે છે ભગવાન શ્રી કૃષ્ણનો જે અંશ છે, આપણા આત્માનો જે આપણે અંશ છે, એ આપણે જ્ઞાન રૂપી પ્રકાશ દીપક વડે જ્યારે, એટલે કે આપણે મનમાં જ્યારે બી આવી અંતસ્ફૂર્ણાને એવું થાય અને એને જો આપણે કેચ કરી લઈએ તો એ ભગવાન આપણને ઉઠાડે છે. એક ટાઈપથી ભગવાન આપણને પ્રેરણા આપે છે, ભગવાન આપણને પ્રેરિત કરે છે કે ઉઠ બેટા, હવે તારો ટાઈમ આવ્યો છે, ભગવાનની ભક્તિમાં લાગ. પણ જો એ પણ આપણે જો કેચ ન કરી શકીએ તો આપણે અંધકારમય જીવનમાં જ આપણે અને જેમ કે વિધાઉટ એની જ્ઞાન આપણે કન્ટિન્યુઅસલી કાઢતા જ રહીએ છીએ. તો પછી જયારે જેમ ધ્રુવ મહારાજને એ રીતે પછી જ્ઞાન મળ્યું, એવું જ્ઞાન આપણને બી ન મળે, પણ આપણે જો એને કેચ કરી લઈએ, પકડી લઈએ તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકાશમય દીપક વડે હું એનું બધું અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરું છું. અને એવી જ રીતે અહીંયા બે એક્ઝામ્પલ બી આપેલા છે. આપણે આ પરીક્ષિત મહારાજનો છે, જ્યારે સુખદેવ ગોસ્વામી પાસેથી જ્યારે જ્ઞાન મેળવે છે, જ્યારે એમને ખબર પડી જાય છે કે મારા 7 દિવસ જ બાકી છે, તક્ષક નામનો નાગ આવશે, મને કાપશે અને મારું મૃત્યુ થશે. અને એવી જ રીતે અહીંયા દેવહૂતિ માતા જે છે એમના પુત્ર પાસેથી જ્ઞાન મેળવે છે. આ એમના પુત્ર છે કપિલ મુનિ અને એમની પાસેથી જ્ઞાન મેળવે છે. એટલે કે આપણે કોઈ પણ પાસેથી સરસ મજાનું જ્ઞાન મેળવી શકીએ છીએ. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, જે લોકોને આત્મ સાક્ષાત્કાર બધું હોય એવા કોઈ ગુરુ પાસેથી આપણે જ્ઞાન મેળવી શકીએ છીએ. હવે છે ને 12મા શ્લોકથી લઈને 18મા શ્લોક સુધી અર્જુન અત્યાર સુધી ભગવદ્ ગીતામાં જે કાંઈ પણ ભગવાન દ્વારા સાંભળ્યું ને એ બધું છે ને પૂરેપૂરું આમ કે ને એક જાતનું પોતે બહાર કાઢશે. એટલે કે કહેશે કે હા મેં આપના બારામાં આ સાંભળ્યું, આપે મને આ કીધું, આને હું માનું છું, આને એડમિટ કરું છું, આને સ્વીકારું છું, આને સંપૂર્ણ રીતે સ્વીકારું છું, બધું એ પ્રમાણે કહેશે. તો જોઈએ 12મા 13મા શ્લોકમાં શું કહે છે અર્જુન. અર્જુને કહ્યું આમ 18મા શ્લોક સુધી કન્ટિન્યુઅસ ચાલશે. આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમધામ, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, બરાબર છે, પરમધામ છે, આપનું સનાતન ધામ છે, પરમ પવિત્ર છો, આપ પરમ સત્ય છો, બધું જ છે, બરાબર. આપ સનાતન એટલે કે અનાદિકાળથી છો, દિવ્ય છો, આદિ પુરુષ છો, અજન્મા અને મહાનતમ છો. આ બધા ચીજ આપણે જાણી ગયા છીએ. હવે આમાં એડ કરે છે અર્જુન કે નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હવે આપણે સ્ટાર્ટિંગમાં જોયું કે જ્યારે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણના છે ને એઝ અ મિત્ર તરીકે સંવાદ ચાલે છે અને એ સંવાદ ચાલતા ચાલતા ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ વર્ણવે છે અને વર્ણવીને પછી અર્જુન હવે એમાં થોડુંક આપણે ઉમેરે છે કે હા ભગવાન આપણે જે કંઈ પણ અથવા કે છે હે કૃષ્ણ આપણે જે કંઈ પણ કીધું એ બધી ચીજને હું સ્વીકારું છું. અને એમાં પછી એમ નથી કે ખાલી પોતે જ કહે છે, એટલે કે જ્યારે બે મિત્ર હોય ત્યારે એમ નહીં કે ભાઈ ઓલો મિત્ર મોટો હોય ને આ થોડોક નાનો હોય એટલે કે માં હા પુરાવે, એવી રીતે નહીં. એ સાથે સાથે પુરાવાને આવે છે, એટલે કે એકદમ ઓનેસ્ટલી અને દિલથી કહે છે. શું કહે છે કે નારદ, દેવલ અને વ્યાસ જેવા સર્વ ઋષિઓ પણ આપના વિશે આ સત્યનું સમર્થન કરેલું છે. હવે આ અર્જુન કેવી રીતે કહી શકે? ત્યારે એ લોકો બી આપણે ગુરુકુળમાં જતા, ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં એ લોકો બધા જ્ઞાન મેળવતા, ત્યાં બી આપણા વેદોની બધાનું જ્ઞાન આપણને એ લોકોને મળતું. તો આપણા વેદોમાં જે છે એ બધું લખેલું હતું. નારદ, દેવલ ને વ્યાસ મુનિ આ જ બધું લખેલું હતું. એટલે કે અર્જુનને આ જ્ઞાન ત્યારે એમાંથી મળેલું હતું, એ સાંભળેલું હતું અને એને અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, એટલે કે બધાને કોઇન્સાઇડ કરે છે, મેળવે છે સાથે સાથે અને એમ કે છે કે ભાઈ આપ જે મને કહો છો બધું બરાબર છે અને મેં જે બોલના ભણ્યો છે એ પ્રમાણે નારદ, દેવલ, વ્યાસ જેવા બધા સર્વ ઋષિ મુનિઓ બી આપના વિશે આ જ બધું કીધેલું છે અને આપ જ હવે અત્યારે સ્વયં કહી રહ્યા છો. પછી એવી જ રીતે પછી 14મા શ્લોકમાં કહે છે હે કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. જેમ પહેલા શ્લોકમાં કીધું ભગવાન શ્રી કૃષ્ણ કે બીજા શ્લોકમાં કીધું કે બધા દેવ ઋષિઓને બધાનું પણ સ્ત્રોત છું અને એ લોકો પણ મને જાણી શકતા નથી. કેવી રીતે? કે અહીંયા કહે છે કે ભાઈ હા એ લોકો પણ સમર્થ છે નહીં આપના સ્વરૂપને જાણવા માટે.
પછી 15મા શ્લોકમાં ભગવાન અર્જુન કહે છે, હે પુરુષોત્તમ, હે સર્વનો ઉદ્ભવ સ્થાન, બધાના ઉદ્ગમ સ્થાન આપણે ભગવાન શ્રી કૃષ્ણ છે, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, આ પણ ભગવાન શ્રી કૃષ્ણ બધું જ કીધું, આપણે આગલા શ્લોકોમાં જોઈ લીધું. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપને જાણો છો. અંતરંગ શક્તિ એટલે કે આપણે ઇન્ટરનલ પોટેન્સી, ભગવાનની 3 ટાઈપની શક્તિ જે છે એ પણ આપણે સમજ્યા હતા. 7મા અધ્યાયમાં થોડુંક સમજ્યા હતા આપણે, અને અત્યારે થોડું ઘણું આપણે કવર કરશું. એટલે કે અર્જુન કહે છે કે આપની અંતરંગ શક્તિથી આપ જ પોતાને જાણો છો, એવી રીતે વર્ણવે છે. પછી હજી 17મા અને 18મા શ્લોકમાં કહે છે, હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું શરણ સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે છે એ આપ મને જણાવો. હવે પછી 18મા શ્લોકમાં બી કહે છે છેલ્લે કે હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, એટલે મને સંતોષી મળતી જ નથી. ઓર સાંભળવાની ઈચ્છા થાય છે. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે હવે આપણે છે ને અહીંયા અર્જુન એક ટાઈપનો આપણે જેમ છે ને આપણે કહીએ કે ભાઈ આધ્યાત્મિક ટાઈપનો નશો આખો ચડ્યો. હવે આનો એક સમજવા માટે આપણે દ્રષ્ટાંત કહીએ, કારણ કે આમાંથી એક બે ચીજ આપણે સમજવાની છે. કે પેલા રૂપે શું છે, અહીંયા અર્જુન શું કહે છે કે ભાઈ આપના શબ્દો રૂપે અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. તો એક દાખલા રૂપે લઈએ, જેમ કે માની લો આપણે ક્યાંક આપણે જમવા ગયા હોય અને કોઈક આપણે પંગત બેઠી હોય, અને જેમ અત્યારે તો બધું બુફે થાય છે, પણ માની લો આવી કોઈક આપણે પંગતમાંથી આપણે ઘણા લોકો આપણે જઈમાં હશો એવી રીતે કોઈ પંગત બેઠી હોય અને એમાં આપણને શું છે કોઈ ભાવતી આઈટમ હોય, જેમ કે માની લો બાસુંદી અથવા શ્રીખંડનો આપણે એક્ઝામ્પલ લઈએ અને વાટકામાં આપણે પીરસેલી હોય. હવે જેવો કોઈ વાંથી બાસુંદી અને શ્રીખંડ લઈને આવતો હોય ને, આપણે જે વાટકામાં થોડુંક પડેલું હોય ને આપણે તરત પી લઈએ અથવા ખાઈ લઈએ, અને જેથી કરીને પાછું એમાં નાખે. અને જો નાખતા ભૂલી જાય ને એમને આગળ વધી જાય તો આપણે એને પાછો બોલાવે, ભાઈ અહીંયા આવો, આ શું છે વાટકામાં. ઓલો ભાઈ કે મને તો ખાલી દેખાય છે, તો કભી એટલે તો નાખ. એટલે કે શું એવો સ્વાદ ઉપડે જાય છે. આપણે જેમ ઘણી વાર શું કહીએ, લ્યો ને ભાવે છે તો એક લ્યો ને, હજી ચાલશે, એક ચાલશે હજી, એવી રીતે. તો અહીંયા પણ અર્જુન ને અહીંયા આવે ઓર સરસ ચટાકો લાગ્યો છે અને ઓર સાંભળવાની ઈચ્છા થઈ છે. એટલે એ કહે છે કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, તેમ આપના શબ્દો વધુ અમૃત વધીને મને આસ્વાદન કરવા ઈચ્છું છું. આ રીતે એને વધારે ને વધારે સાંભળવાની ઈચ્છા થાય છે. હવે બીજી ચીજ આપણે સમજીએ આપણે કે અર્જુને જે 12મા શ્લોકથી 18મા શ્લોક સુધી બધું આખું સરસ રીતે વર્ણન કર્યું, જે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી બધું જ્ઞાન એને આપેલું છે અને છે. તો આપણે પણ શું છે, જેમ આપણે પહેલા તો આપણે શું છે અર્જુનની રીતે આપણે સાંભળવાનું છે. બીજું અહીંયા આપણે આપણા માટે લર્નિંગ છે કે આપણે ભગવદ્ ગીતામાંથી જે 574 શ્લોક જે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, એમના મુખેથી નીકળેલા છે જ્ઞાન રૂપી, એ પણ શું છે આપણે સંપૂર્ણ રીતે સ્વીકારવાના છે. આપણે એમાં પણ શું છે કે ઇફ એન્ડ બટ અથવા કિંતુ પરંતુ કે સંશય કે એવી રીતે ન હોવું જોઈએ. આપણે કહીએ કે ભાઈ હા ઠીક છે, 500 શ્લોક તો મને સમજાય છે, આ 74 શ્લોકમાં થોડુંક મને આમ લાગે છે, થોડુંક આમ લાગે છે, થોડાકમાં તો મને કઈ ખબર જ નથી પડતી, થોડુંક તો માનવા તૈયાર નથી, એવું બધું બી નહીં. જેમ અર્જુને 12મા શ્લોકથી 18મા શ્લોક સુધી સંપૂર્ણ અને આખું વર્ણન કરીને કીધું કે આ બધું સાચું છે, હું સ્વીકારું છું, હું એડમિટ કરું છું. એવી રીતે આપણે પણ ભગવદ્ ગીતાને એઝ ઇટ ઇઝ આખી આપણે સ્વીકારવી જોઈએ, માનવી જોઈએ, આપણા મગજમાં ઉતારવી જોઈએ અને આપણે એનું આચરણ બી એ રીતે કરવું જોઈએ. કારણ કે આમાં કોઈ ચીજ ડિફેક્ટ વાળી અથવા ખામી વાળી છે જ નહીં. બધી એકદમ સાચી પુરવાર થયેલી છે, દાખલા સાથે છે, કમ્પેરિઝન સાથે છે, પુરાવા સાથે છે, બધું છે. બધી રીત ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે એમના મુખેથી આપણને સમજાવેલી છે. તો આ બે આપણે સરસ મજાની લર્નિંગ હતી, આ રીતે છે. હવે જોઈએ 19મા શ્લોકમાં ભગવાન શું કહે છે. હવે આખું સાંભળ્યા પછી એટલે કે અર્જુને શું કીધું કે ભાઈ હું કેવી રીતે આપણે જાણી શકું, કેવી રીતે સ્મરણ કરી શકું, એ રીતે બધું જાણવાની એને કોશિશ થાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે, લિમિટલેસ છે, ઇન્ફાઇનાઇટ છે. એવી રીતે હવે આમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી આખું પોતાનું વર્ણન કરશે, હું ક્યાં જગ્યાએ કેવી રીતે મોજૂદ છું. હવે પોતાનું ઐશ્વર્ય આખું બધું ડિસ્ક્રાઇબ કરશે. અને એ બધું શું છે ભગવાન શ્રી કૃષ્ણ એક પ્રતીક રૂપે કહે છે. જેમ કે માની લો આપણે એક એક્ઝામ્પલ લઈએ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હાથીમાં હું ઐરાવત છું. એટલે એનો મતલબ એમ નહીં કે બાકી બધા હાથીમાં ભગવાન શ્રી કૃષ્ણ નથી, ખાલી ઐરાવત નામના હાથીમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે, એમ નહીં. એક પ્રતીક રૂપે છે કે બધા હાથીમાં જે એકદમ ટોપમાં જે છે ઐરાવતનો એક સિમ્બોલ તરીકે લીધું, એનામાં હું છું. એટલે બાકી બધામાં બી છે અને એમાં બી છે.
પછી એક જેમ કે કહે છે કે ભાઈ પ્રકાશ, પ્રકાશ એમાં લખ્યું સૂર્યનો પ્રકાશ ઉષો. બધી પ્રકાશિત ચીજોમાં બી ભગવાન શ્રી કૃષ્ણ છે અને સૂર્યમાં બી ભગવાન શ્રી કૃષ્ણ છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. ખાલી આપણે એક ચીજ પકડીને નથી બેસવાનું, પણ એનું જે એક પર્ટિક્યુલરલી એક ચીજ સંકેત રૂપે છે, સિગ્નલ રૂપે આઈડેન્ટિફાઈ કરવા માટે કહે છે, પણ એના પાછળ જે મેઇન સોર્સ છે એ બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, એવી રીતે કહે છે. તો હવે આપની સામે 2-3 સ્લાઇડ આવશે જે આપણે 20મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ચાલે છે. આમાં હું છું, આમાં હું છું, આમાં હું છું, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો આખો ઐશ્વર્ય વર્ણવે છે અર્જુનની સામે. તો આપણે બધાને પ્રેઝન્ટેશન મળી જશે અને આ સ્લાઇડ બી મળી જશે. આપ એને ગો થ્રુ કરી શકો છો. આપણે જેમ કે આપણે લઈએ કે પ્રકાશમાં સૂર્ય છું, એવી રીતે તારાઓમાં ચંદ્ર છું, પછી હાથીઓમાં ઐરાવત છું, ઘોડામાં ઉચ્ચેશ્વર નામનો ઘોડો છું, એટલે બધામાં હું જ છું, એવી રીતે. પછી અહીંયા બી કે છે પુરુષોમાં રાજા, શસ્ત્રોમાં વજ્ર, જે ઇન્દ્રનું વજ્ર હતું એ પ્રમાણે સર્જકો, એટલે કે બધા જેટલા ભગવાન શ્રી કૃષ્ણ દેવી દેવતાઓ બનાવેલા છે એમાં બ્રહ્મા જે છે એમાં પ્રતિક રૂપે લીધેલા છે, એટલે બ્રહ્માજી પણ હું જ છું, આ રીતે કે છે. પછી હજી બાકી બધા કે છે કે મહિલાઓમાં બધી જે આપણી ખાસિયતો છે એ રીતે બી વર્ણવે છે. એટલે કે એમ નથી સમજવાનું કે આ બધી આપણી કેરેક્ટરિસ્ટિક્સ ખાલી મહિલાઓમાં જ હોય છે, પણ આ બધી ચીજ શું છે, આ કે ભાઈ સ્ત્રી જાતિને રિપ્રેઝન્ટ કરે છે. તમે જોશો બધું ખ્યાતિ, નસીબ, બુદ્ધિ, વફાદાર, ધીરજ, બધી આપણે સ્ત્રીલિંગ તરીકે છે. એટલે કે આ બધી ચીજમાં પણ હું છું, એવી રીતે કે છે ભગવાન શ્રી કૃષ્ણ. ડાયોમાં શાણપણ હું જ છું, એવી રીતે કે છે. હવે એક આપણે પિક્ચર રૂપે બી જોઈ લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બધા ચીજમાં મોજૂદ છે. જેમ આપણે સ્ટાર્ટિંગ લઈએ, અહીંયાથી ઇન્દ્ર ભગવાન બી ભગવાન છે, એમના હાથમાં જે વજ્ર છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ છે એમાં બી. પછી અહીંયા શંકર ભગવાન છે, શિવજી છે, એમાં બી ભગવાન શ્રી કૃષ્ણ છે. એમાંથી જે ગંગા નીકળે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ છે. આ ઉચ્ચેશ્વર્ય ઘોડા કીધું કે ઘોડામાં ઉચ્ચેશ્વર્ય હું છું. પછી ચંદ્ર છે અહીંયા હું, વેદોમાં બધામાં જે ઓમકાર મંત્ર છે એ હું છું. પછી આપણે આ કપિલ મુનિનો ફોટો છે, પછી આપણે રામ ભગવાનનો ફોટો છે, આ બ્રહ્માજી છે, આ નારદ મુનિ છે, આ આપણે અર્જુન છે, આ વેદવ્યાસ છે, આ પ્રહલાદ મહારાજ છે, આ આપણે કાર્તિકેય છે, પછી આ આપણે યમરાજાના પુત્રો યક્ષ અને એના ભાઈ છે, આ આપણે સિંહ છે. પછી એવી રીતે આ બધા જ આપણે જોઈએ. આના વિષ્ણુ ભગવાન છે અને વચમાં એકદમ સેન્ટરમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો છે. અને આ જે વસુકી અને શેષનાગ જે છે એમાં પણ બધા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આ ભગવાન શ્રી કૃષ્ણ આખું 19 થી લઈને 38મા શ્લોક સુધી ડિસ્ક્રાઇબ કરે છે કે બધામાં હું છું, હું છું, એટલે કે પોતાનું ઐશ્વર્ય ડિસ્ક્રાઇબ કરે છે. હવે આ બધું અર્જુનને કીધા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે જેટલી બી ચીજો છે, બધું સ્થાવર, જંગમ, જળ, ચેતન, બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. આપણે સ્થાવર કે જંગમ એવી કોઈ જીવ નથી કે જે મારા અસ્તિત્વ વિના ધરાવી શકતી હોય. હવે તમે મને કહો કે કોઈ નોન લિવિંગ ચીજમાં બી ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે હોય, તો ડેફિનેટલી કે બધી એમાં બી જળ ચેતન, એટલે કે જળ એટલે કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે કોઈ લાકડાનો ટેબલ કે કાંઈ માની લ્યો હોય, અથવા કોઈ મોબાઈલ કે કાંઈ બી હોય, તો લાકડું ભાઈ ક્યાંથી આવ્યું, જે ટેબલ બનેલું છે, તો કે ભાઈ ઝાડ વૃક્ષમાંથી આવ્યું. ઝાડ વૃક્ષ ક્યાં છે, તો કે ભાઈ ધરતીના ઓલામાંથી આવ્યા. કોઈ બી તમે લઈ લો, કોઈ બી મેટલની આ કોઈ ચીજ, કાંઈ બી ચીજ બનેલી હોય, એનો સ્ત્રોત પાછળમાં જાઓ કે ભાઈ કેવી રીતે બને, તો આપણને શું છે, ધરતીમાંથી બધા મિનરલ્સ, એલિમેન્ટ, મેટલ્સ બધું મળેલું હોય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કીધું છે કે પણ એ પણ હું જ છું. એટલે કે બધી આપણે સ્થાવર તથા જંગમ, જળ તથા ચેતન, બધી ચીજોમાં મારો વાસ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી 40મા શ્લોકમાં કહે છે, હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિની એક સંકેત માત્ર હતો. એટલે ખાલી એક જસ્ટ સિગ્નલ ટાઈપનું હતું. જેમ આપણે હોય ને કે સવારના પોરમાં જયારે સૂરજ ઉગે ત્યારે સૌથી એક આપણને નાની કિરણથી દેખાય, એટલે કે જસ્ટ ખાલી એક આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધું મેં જે તને વર્ણવ્યું એ એક મારા કિરણ રૂપી પણ નહીં, પણ એના પણ ખાલી સંકેત માત્ર રૂપે હતું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, એટલે કે આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણનું જે ઐશ્વર્ય જે છે, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો, જેટલું કઈ બધું નવું સર્જન બી બને છે, આ છે તે બધું થાય છે, મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. સ્ફુલિંગ એટલે શું, એટલે કે સ્પાર્ક. એટલે આને સમજવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે આપણે શું એક દીવાસળી અથવા માચિસની કાંડી હોય, આપણે એમાંથી એક દીવાસળી કાઢી અને સાઈડમાં જેલું બારૂદ હોય, આપણે કેવું સ્પાર્ક, એમાં બારૂદમાં આપણે ઘર્ષણ કરીએ એટલે એક ટાઈપનું સ્પાર્ક થાય, અને સ્પાર્કથી આપણે આપણો ગેસ નહીં ચલાવીએ.
પછી એમાંથી અગ્નિ પ્રગટે ને બધું આપણે જે કઈ કામ કરવા નહીં કરે, એટલે કે ખાલી માચીસના સ્પાર્ક થી આપણે આખો ગેસ ને બધું પ્રગટી ગયું. હવે આજની તારીખમાં તો એ બધા ગેસ ની નથી રહ્યા, આજે શું આવી ગયું છે લાઇટર. તો તમે લાઇટર ને જોજો જયારે દબાવશો ત્યારે કેવા હલકો સો એક સ્પાર્ક નીકળતો હોય, અને એ સ્પાર્ક આપણે જયારે ગેસને અડાડીએ ચાલુ કરીને તો એમાંથી પણ અગ્નિ પ્રજ્વલિત થાય. તો ઈ કમ્પેરિઝન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવવાની કોશિશ કરે છે કે ભાઈ એક સ્ફુલિંગ માત્રમાંથી એટલે એક નાનકડું જે સ્પાર્ક છે ને એમાંથી આખું આ ભૌતિક વિશ્વ અને બધું જેટલું બધું નીકળેલું છે એમાંથી છે, એટલું બધું ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય છે, અપાર છે, અનંત છે, જેની કોઈ સીમા નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક ખાલી સ્ફુલિંગ એટલે કે સ્પાર્ક રૂપીમાંથી આખું એમાં ઉદ્ભવી થઈ જાય છે, જેમાં આપણે એક સ્પાર્કમાંથી ખાલી આપણે આખું ગેસ પ્રગટે એવી રીતે. તો આ રીતે આપણે અહીંયા છેલ્લો શ્લોક કવર કર્યો. આ અધ્યાય નાનો હતો અને કારણ કે લગભગ 20 શ્લોક તો આપણે ભગવાન શ્રી કૃષ્ણના ઐશ્વર્યમાં જતા એમાં. તો અહીં આપણે આ છેલ્લો શ્લોક છે 42મો શ્લોક, એ બી લઈ લઈએ આપણે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા માટે એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધું જાણીને શું કરીશ? અર્જુનને કહે છે આજે આખું સમગ્ર વિશ્વ છે, સમગ્ર બ્રહ્માંડ છે, જેટલી ગેલેક્સી છે, જેટલા તારામંડળ છે, જેટલા ગ્રહો છે, એ બધું શું છે એક મારા એક અંશ રૂપે, એટલે કે એક નાનકડું આપણે કહીએ ને કે આંગળીના ટેરવા રૂપે આખું બધાને વ્યાપીને, એટલે કે બધા સર્વત્ર વ્યાપક છું અને એને ધારણ કરું છું. ધારણ કરું છું એટલે કે એને સપોર્ટ કરું છું. આજે ક્યારેક આપણને સરપ્રાઈઝ થાય કે આખું આજે બધું બ્રહ્માંડ ને બધું જે છે એમાં પૃથ્વીના ગોળા ને બધું આખું આમ કેવી રીતે આમ અધર રહેતું હશે, સ્થિર રહેતું હશે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધાને ધારણ કરનારો હું છું, બધાનો સપોર્ટ હું છું, બધાનું આપણે જેને કહે ને કે પકડીને હું રાખું છું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 42 શ્લોકમાં વર્ણવે છે કે આખા સમગ્ર બ્રહ્માંડ બધાને હું ખાલી એને ધારણ કરું છું અને એ રીતે વ્યાપક થયેલો છું, અને એ પણ મારું એક ખાલી એક અંશ માત્ર છે ખાલી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો અહીં આપણો 10મો અધ્યાય પૂરો થાય છે. ટાઈમ છે આપણી પાસે હજી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પ્રભુપાદ કી જય. આપણી પાસે ટાઈમ છે હજી, અને જેમ સ્ટાર્ટિંગમાં આપણે બધાનું શેરિંગ લીધેલું હતું, તો અત્યારે બી કોઈને જો શેરિંગ કરવું હોય તો કરી શકે છે આપણે, અથવા બાકી બધા ભક્તોને બી લઈ શકીએ છીએ આપણે. પ્રભુ, આ છેલ્લે જે મંત્ર બોલ્યો એ માળા કર્યા પછી બોલવાનો મંત્ર છે? ના માતાજી, માળા કરવા પછીનો નથી, નોર્મલી વૈષ્ણવ પ્રણામ છે. વૈષ્ણવ પ્રણામ એટલે કે શું, જેમ કે આપણે બધા અત્યારે ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોને એક વૈષ્ણવ તરીકે બી કહેવાય છે. તો અત્યારે જેમ મેં કમ્પ્લીટ કર્યું એટલે મેં બધા જે આપણે બધા ભક્તો હતા આપણે બધાને બી મેં થેન્ક્સ માન્યો, એવી રીતે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. અને પ્રભુજી બીજું એક એ પૂછવાનું કે આને કન્ટિન્યુ આપણે રાખી શકીએ કે આ 18 દિવસ પૂરા થઈ જાય પછી કઈ એવું આગળ ઓલું છે કે જે એવરી ડે કઈ આમાં અમે લોકો કનેક્ટેડ રહી શકીએ? એમ કે શું છે સવારથી અમને આમાં મજા આવે છે તો આખો દિવસ એમાં મગજ એમાં જ રહે છે. બહુ સારો પ્રશ્ન પૂછ્યો માતાજી આપે. આપના માટે તો ઘણો બધો આપણે સ્કોપ છે, ઘણું બધું આપણે જે જાણી શકો છો. અને સૌ પ્રથમ તો આપને કહીશ કે આપણે જેમ અત્યારે 18 દિવસનો કોર્સ કમ્પ્લીટ થશે એટલે આપણે છે ને ગ્રુપમાંથી નીકળવાની જરાય જરૂર નથી. ગ્રુપમાં વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા રહેજો. આના પછી શું છે, આપણે લેવલ 2 છે, લેવલ 3 છે, લેવલ 4 છે. તો એની પણ લિંક છે ને આપણને જયારે કમ્પ્લીટ થવા હશો ને એના 2-3 દિવસ પહેલા જ ગ્રુપમાં બધું શેર થઈ જશે. તો આપણે લેવલ 2, લેવલ 3 કે લેવલ 4 માં બી જો આપને જોઈન થવું હોય તો એમાં બી આપ જોઈન થઈ શકો છો. એના માટે ખાલી કન્ડિશન એક જ છે કે દિવસની આપણે એક માળા કમ્પલસરી કરવાની છે આપણે. અને એના સિવાય બી આપણે શું છે, ભક્તિ પરીક્ષાના ક્લાસ ચાલે છે. ભક્તિ પરીક્ષા ક્લાસ શું છે, એક ટાઈપનું ઇન્ફોર્મલ પ્લેટફોર્મ છે કે જેમાં આપણે બધા ભક્તો આપણે ભેગા થઈએ છીએ આપણે, અને આપણે બી બધા પોતપોતાનું એકબીજાનું શેરિંગ કરીએ છીએ. કોઈ ભક્તો પોતાનું શેરિંગ કરે કે ભાઈ લોકોને આધ્યાત્મિક જર્નીમાં કેવી રીતે એને પ્રગતિ કરી અથવા પ્રગતિ કરવામાં શું અડચણ આવી, બાધા આવી, એને કેવી રીતે એને પાર કરી. તો એ આપણે ઇન્ફોર્મલ પ્લેટફોર્મ તરીકે એ ગ્રુપ આપણે ચાલે છે. અને એ ગ્રુપમાં એવું કઈ આપણે કોઈ સિલેબસ નથી કે કોઈ કઈ કમ્પલસરી કંઈક છે નહીં.
ખાલી એમાં બી શું છે આપણે એક માળા કરવાની છે. અને જેમાં આપણે 18 દિવસમાં આપણે 18 ચેપ્ટર કમ્પ્લીટ કરીએ છીએ એમાં તો શું છે બધા ભક્તો બી પોતપોતાનું શેરિંગ ને બધું કાંઈ બી કરી શકીએ છીએ. આપણે અલગ અલગ ટોપિક લઈએ છીએ. આપણે જેમ કે આપણે દીપ્તિ માતાજી સવારે જે શ્લોકા પઠન કરાવે છે તે શ્લોકા શીખવાડે છે કે શ્લોકા પઠન કેવી રીતે કરવું જોઈએ. જે લોકોને શ્લોકા પઠન ન આવડતું હોય ઇવન હું પણ શીખું છું એમાં. અને સાથે સાથે આપણે બધા અલગ અલગ ટોપિક ને બી બધું આપણે કવર કરીએ છીએ એમાં આપણે. તો એ પણ એની પણ લિંક આપણે મળી જશે. એ પણ લિંક આપણે શું છે અલગ અલગ દિવસે અલગ અલગ ટાઈમે અલગ અલગ પ્રભુજી લે છે. જેમ કે આપણે જિજ્ઞેશ પ્રભુજી લે છે, હું લઉં છું, આપણે બીજા બી લે છે. તો એ બધાના ટાઈમિંગ સાથે આપણને એ પણ લિંક મળી જશે. તો એમાં બી આપ જોડાઈ શકો છો. લેવલ 2, 3, 4 માં બી જોડાઈ શકો છો. અને પ્લસ હજી આપણે જેમ કે આપણે આ જ ગ્રુપમાં મહેશ પ્રભુજી કરીને છે, લગભગ મારા ખ્યાલથી ઓગસ્ટ મહિનાથી કન્ટિન્યુઅસલી દરેક વખતે જોડાયેલા છે. એટલે કે એમનું લગભગ 7મો ને 8મો બેચ છે આપણે. તો એવી રીતે બી આપને જો જે રિપીટ કરવું હોય તો આપ બી આપણે માર્ચમાં જેમ કે માર્ચમાં બેચ શરૂ થશે એમાં બી આપ જોડાઈ શકો છો અને કન્ટિન્યુ કરી શકો છો. અને સાથે સાથે લેવલ 2 માં બી આપ જોડાઈ શકો છો. બંને બી આપ સાથે સાથે કરી શકો છો. અને ભક્તિ વૃક્ષા બી આપ કરી શકો છો. બધી ટાઈપની આપને ઓપોર્ચ્યુનિટી મળશે. બહુ સરસ પ્રશ્ન હતો જેથી કરીને બધાને બી જાણવા મળ્યું. કેમ કે આમાં એક વારમાં હજી એમ થાય કે હજી આ જાણવું છે, હજી આ નથી સમજાયું, હજી જોવું છે. થોડું રેકોર્ડિંગ તો છે અમારી પાસે, પણ ઈ જોવાની એવી મજા નથી આવતી કે જે આમ સવારમાં ઉઠીને કરીએ છીએ. તો એમ થાય કે ના હજી બીજી વાર જો બેચ આવતી હોય તો જોઈન થયા જ કરીએ. ના માતાજી મહેશ પ્રભુજી આપનું શેરિંગ આપો ને. આપ ઓગસ્ટ મહિનાથી જોઈન કરેલા છો તો બહુ ખુશી થશે આપનું શેરિંગ સાંભળીને. પ્રભુજી આ જે જર્ની છે આપણી 18 અધ્યાયની, એમાં સૌથી વધારે ફાયદો એ લાગે છે કે કર્તાનો ભાવ ઘટતો જાય છે. આમે આપણે વર્ષોથી શીખ્યા છીએ કે કર્તાપણું રાખવું નહીં, પરંતુ જેમ જેમ આમાં જર્નીમાં આગળ વધીએ છીએ અને એમાં ખાસ કરીને દર મહિને જ્યારે આપણે જોઈન્ટ થઈએ છીએ ત્યારે કર્તાનો ભાવ ઘટતો જાય છે અને વિઝન ખૂબ ખુલતું જાય છે. અને એક માનવ દેહ મળ્યો છે એનો સદુપયોગ કેવી રીતે કરવો એનું એક દ્રશ્ય ખુલ્લું થાય છે. આ ઉપરાંત એક વસ્તુ સબકોન્શિયસ માઇન્ડમાં આની અસર, જેમ લોકોએ કહ્યું કે ઓટોમેટિકલી આપણે મહામંત્રનો જપ કરતા હોઈએ છીએ મનમાં કે ગમે તે રીતે, એ સબકોન્શિયસ માઇન્ડને રિલેટેડ વસ્તુ છે અને એ ઓટોમેટિકલી આપણામાં ઉદ્ભવે છે. મારો આવો અનુભવ છે. ધન્યવાદ મહેશ પ્રભુજી, અને ધન્યવાદ રિપીટ તરીકે આપ જોડાયેલા રહ્યો છો. અને આપના શેરિંગ બદલ બી ધન્યવાદ. અને આપના પ્રશ્નો બી બહુ સરસ હોય છે, એ બદલ બી ધન્યવાદ. તો ચૈતન્ય માતાજી આપ બી આપ રેગ્યુલરલી આમાં જોડાઈ શકો છો માર્ચ પછી. ઇવન જેમ જયશ્રી માતાજી છે જે શ્લોકા પઠન સાથે દે છે, દીપ્તિ માતાજી છે, એ બધા બી રિપીટર જ છે આપણે. પ્રભુજી પણ હું તો આટલા વખતથી ભરું છું, મને દર વખતે કંઈક નવું નવું જ જાણવા મળે છે. બહુ ખૂબ જ આનંદ આવે છે ખરેખર. આમાં એમ જરા બી નથી થતું કે અરે હું આ એકલા 1 વર્ષથી ક્લાસ ભરું છું, શું રોજ રોજ સાંભળવાનું, પણ જરા બી નહીં. આમ હવે વચમાં જે ગેપ પડે છે ને એમાં બી એમ થાય છે કે શું કરવાનું હવે. એમ પછી થોડું વાંચી લઈએ છે, પણ ફરક પડી જાય છે તમારું વિઝનમાં. તમારું નેચરમાં બી ઘણો ફરક પડી જાય છે. વિચારવાની શક્તિમાં ફરક પડી જાય છે. કોઈ કઈ કે તો હવે જવા દે ને, આપણે શું કરવું. પહેલા તો પેલો પટપટ સામે જવાબ આપી દેતા હતા. હવે એમ થાય કે હવે જવા દે ને, ભલે ને બોલ્યા તો એ બોલ્યા, આપણને શું ફરક પડે. બરાબર, ઘણો ફરક. અને બીજું કે હું તો માળા કરતી થઈ ગઈ 4 વાગ્યામાં ઉઠીને. આરતી ને માળા ને 16 માળા કરું છું. પણ ખરેખર ખૂબ આનંદ આવે છે અને એટલું એનર્જી રહે છે ને મારે. આખો દિવસ બહુ સરસ જાય છે. પ્રભુજી મારી લાઈફ એકદમ ચેન્જ થઈ ગઈ છે. ખૂબ અભિનંદન. પ્રભુજી એક બીજો ફાયદો એ થાય છે કે ઓન એન્ડ બિહાફ ઓફ યુ, એટલે કે દરેક જગ્યાએ પ્રભુની હાજરી છે એવો સતત ખ્યાલ રહેવાના કારણે આપણે કોઈ પણ વખતે ક્યારે પણ ખરાબ વિચાર કે ખરાબ વસ્તુ કરવાનો વિચાર આવતો નથી. એમાં બ્રેક લાગી જાય. એટલે ઓન એન્ડ બિહાફ ઓફ યુ એ વસ્તુ બહુ ઘર કરી જાય છે અને બહુ અગત્યનો ભાગ ભજવે છે. સાચી વાત છે પ્રભુજી. તમે છો, ધર્મેશ પ્રભુ છો, જિજ્ઞેશ પ્રભુ, મતલબ અમને આમ સાંભળવાનું ગમ્યા જ કરે, એમ કે સાંભળ્યા જ કરીએ લોકોને, એના જેવું છે.
જરા એમ ના, નથી મજા થતું કે અરે શું એકનું એક સાંભળવાનું, જરા બી નહીં. ઇવન અને મને બી કહું ને કે ભાઈ આપણે જેમ કે જુલાઈ મહિનાથી આપણે ગુજરાતીમાં બેચ શરૂ થયા, તો જુલાઈ થી અત્યાર સુધી કન્ટિન્યુઅસ લઉં છું. મને પણ એમ ક્યારેય એમ નથી થતું કે ભાઈ હું હવે આ સ્કીપ કરું કે ઓલું સ્કીપ કરું. એક જેવો બેચ પૂરો થાય ને મને તરત પાછું જે રાહ જોતો કે નવો બેચ ક્યારે શરૂ થાય છે, મને બી એમ થાય કે ભાઈ હજી ઓર જણાવે, આપણે કોશિશ કરીએ. અને એમ લાગે કે ભાઈ આ ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને બોલાવે, આપણને એક નિમિત્ત બોલાવે બનાવ્યા છે બસ ખાલી. આપણે તો ખાલી આપણે બેઠા બેઠા બસ ખાલી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપે આપણે બસ બાંટવાનું છે. અને એટલું ગમે છે ને મને બી આમ બહુ ગમે છે સાચી. અને બીજું કે આજે આ બધા એવું કીધું ને કે તમે મંત્ર કરો છો તો આમ તમે સબકોન્શિયસ માં બી અને હકીકતમાં એ ચાલતા જ રહે છે તમારે. આખો દિવસ તમે કામ કરો કે ગમે તમે મોઢેથી બોલો કે ન બોલો પણ તમારા મનમાં તો શરૂ થઈ જ જાય છે. અને પ્રભુજી એક આ બાળકોની બેચ છે એમાં પણ જે પાર્થ પ્રભુ કરાવે છે એ પણ ખૂબ જ સરસ કરાવે છે બાળકોને. બહુ અને સરસ કરાવે બાળકોની છે. સાથે બાળકો જેવા થઈને એટલું સરસ. છોકરાઓ 9:45 વાગ્યાથી રાહ જોવે છે કે મમ્મી ચલો મારો ક્લાસ છે, મમ્મી ચલો મારો ક્લાસ છે. 9:45 વાગ્યાથી છોકરાઓને એવું થઈ જાય છે કે મને જલ્દી કોમ્પ્યુટર સ્ટાર્ટ કરી દો, મારા ક્લાસ છે. છોકરી તો મારી 5 જ વર્ષની છે, પણ ઈ પણ આમ પછી હવે શું છે આજે બોલાવે છે ને છોકરાઓને વચ્ચે વચ્ચે આમ એટલું ઇન્ટરેક્ટિવ હોય છે એનું કામકાજ. તો એ મારી છોકરી પણ આખો દિવસ આમ હરે કૃષ્ણ બોલીને આમ રમતમાં બોલતી હોય છે. પણ એક બહુ ખરેખર બહુ સરસ કામ થઈ રહ્યું છે અત્યારે. પ્રભુજી 18મા શ્લોકમાં જેમ કહ્યું કે અર્જુને કહ્યું કે કૃષ્ણ ભગવાનને કે હું તમારી દરેક વસ્તુ શ્રવણ કરવામાં તૃપ્ત થતો નથી, એમ અમે પણ ઓગસ્ટ મહિનાથી તૃપ્ત થતા નથી. સાચી જ વાત છે પ્રભુ. મહેશ પ્રભુજી તમે નામ ચેન્જ કરી નાખો, હવે તમારું અર્જુન જ રાખી દો, અર્જુન કાપડિયા કરી નાખો. પ્રભુજી તમે તો અર્જુન પાડી જ દીધું છે એમનું નામ. અમે તો પાડી જ દીધું છે, હવે તમે અહીંયા લખવાનું બી છે ને નામ ઓલો ચેન્જ કરતા જાઓ, અર્જુન કાપડિયા લખતા જાઓ. બહુ સરસ, બહુ ખૂબ આનંદ થયો, મજા આવી. પ્રભુજી મારા ફાધરે મારું નામ મૃત્યુંજય આપેલું. એનું કારણ એવું હતું કે હું મારી લાઈફમાં 2-3 વખત પલ્સ પણ જતી રહેલી અને પછી હું પાછો જીવત થયો એવી પરિસ્થિતિ બની છે. એને હિસાબે મારું નામ મૃત્યુંજય એવું પાડ્યું મારા ફાધરે. અને મેં અગાઉ કહ્યું તે પ્રમાણે કે હું 5 વર્ષ સુધી આગલા જન્મને યાદ કરતો હતો, એટલે મારા પિતાજી એવું નામ પાડેલું. જી પ્રભુજી, આપે મને એકવાર કોલ કર્યો તો શેર કર્યું હતું આપણે. અચ્છા. હરેશ પ્રભુજી આપનું શેરિંગ કઈ? આપ મ્યુટ છો. આપ અમદાવાદ થી શેરિંગ કરો છો કે બીજે કઈથી બોલો? કોણ, મને પૂછ્યું તમે? હા હા તમને. હું હરેશ પ્રભુજી અત્યારે કેનેડામાં છું. સરસ, મારો સન પણ કેનેડા છે. અચ્છા, વેરી ગુડ. ક્યાં છે કેનેડામાં? મિસ આગા કેવું એક નામ છે, મિસ આગા. હમણાં જ છે ગયો છે 23 ડિસેમ્બર. ઓકે ઓકે, બરાબર, વેરી ગુડ. એ માસ્ટર કરવા ગયો છે. અચ્છા અચ્છા, બરાબર. એટલે આપ કેનેડા જ રહેવાનું છે આપનું? હું છેલ્લા 3 વર્ષથી કેનેડા છું, બાકી મારો બર્થ ને એ બધું કલકત્તા શહેરમાં થયું છે. બરાબર. અને આપ કેનેડામાં કઈ જગ્યાએ રહો છો? હું રેજાઈનામાં રહું છું. હા હા, ઓકે ઓકે, ચલો. આ તો મેં કીધું અમદાવાદ, અમદાવાદ નો હોય તો મળી શકાય, કોઈ વાત. ડેફિનેટલી હું આવીશ ત્યારે આપણે ડેફિનેટલી બધાને મેસેજ કરીશ, તો જ્યાં જે આપણે મોકો મળશે તો મળશું. એટલે આપણે શું અમુક વાતો વધુ કરવી હોય તો કરી શકાય ને શેરિંગ કરી શકાય. મને તો હવે એવું જ લાગે છે જ્યારથી જુલાઈ મહિનાથી જોઈન થયો ને, બધા બેચના જે ગ્રુપ છે આપણે વોટ્સઅપ ગ્રુપમાં ને એમાં મારા એટલા ઘર ખુલી ગયા, મને એવું જ લાગે. બસ મારા ભારતમાં આટલા બધા ઘર ખુલી ગયા, દેશ વિદેશમાં મારા ઘર ખુલી ગયા. બસ કોઈને હું કહું કે આપણે આવું છે તો સાચી વાત છે બસ. ચલો ચાલો, બીજા કોઈ પ્રશ્ન કે શેરિંગ કઈ હોય તો? જી રવિ પ્રભુજી, આપનું કઈ શેરિંગ? જી, મારો એક પ્રશ્ન હતો કે ચતુશ્લોકી જે ગીતા હતી એ આપણે કૃષ્ણ ભગવાને બ્રહ્માજીને કીધી. ને સૌથી પહેલી વાર ગીતાનું વાંચન કે ભગવાન કૃષ્ણએ કોણે સંભળાવી હતી ને ક્યારે?
12 કરોડ વર્ષ પહેલા આપણે એ ચોથા અધ્યાયમાં છે ને કવર કરેલું હતું કે ભગવાન શ્રી ક્વિઝમાં કૃષ્ણ હતો ક્વેશ્ચન પણ મારાથી મિસ થઈ ગયો મારા ઘરથી હતો. હા, ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા આપણે વિવાસવન એટલે કે સૂર્ય ભગવાનનું નામ છે, વિવાસવનને સંભળાવી. વિવાસવને પછી આપણે મનુને સંભળાવી, જેમના પુત્ર હતા. પછી મનુએ પછી ઈક્ષ્વાકુને કીધું અને ત્યાર પછી બધાને સંભળાવવામાં આવી ગુરુ શિષ્ય પરંપરામાં. ધન્યવાદ પ્રભુજી. મારો એક્સપિરિયન્સ પ્રભુજી, પહેલા તો હું 7 વાગે ઉઠતો હતો અને કામના એટલું બધું, હમણાં મારી એજ 32 છે તો વર્કલોડ એટલો હોય છે તો આખો દિવસ ચીડચીડો ને એવું બધું રહેતું હતું. આ બધું સાંભળવાથી મન શાંત થઈ ગયું છે અને કોઈ વાતનું એટલું ટેન્શન રહેતું નથી બધું, અને આખો દિવસ એટલો એનર્જેટિક રહે છે કે બધું કામ ઓલમોસ્ટ આરામથી થઈ જાય છે. જો માણસ શાંતિથી કરવા માંગે તો કોઈ બી વસ્તુનું સોલ્યુશન ઇઝીલી આવી જાય છે, જે પહેલા નહોતું આવતું. તો એનો ફાયદો થયો. પ્લસ સવારે ભગવાનનું થોડું માળા એક કરવાની ચાલુ કરી, અને સવારે પહેલા અમુક તિથિએ જ ભગવાનને ભોગ ધરાવતા હતા, પણ હવે રેગ્યુલર સવાર સાંજ હવે ભગવાનને પહેલા ધરાવીને પછી જમવા બેસીએ છીએ, તો એનો પણ એક લાભ. ઘણો સરસ ચેન્જ આવ્યો છે આપની લાઈફમાં. પ્રેક્ટિકલી બી ચેન્જ આવ્યો છે અને આધ્યાત્મિક જર્નીમાં બી ચેન્જ આવ્યો છે, વર્ક લાઈફમાં બી ચેન્જ આવ્યો. આપણે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ અભિનંદન. તમારો પણ ધન્યવાદ પ્રભુજી. પ્રભુની કૃપા છે બસ. આપનું બેકગ્રાઉન્ડ બી પ્રભુજી આ બધામાં અમને વધારે પડતા આગળ, જો કે અમે પહેલેથી વૈષ્ણવ છે એટલે આ બધું છે જ કે ભોગ ધરાવીએ આપણે, કે સેવા કરીએ, પણ હવે જે અમે ડીપ કરીએ છે ને હવે ખરેખર એમ થાય છે કે અમે આટલા વર્ષો બધું પેલી રીતે કર્યું એમ. નો ડાઉટ છે જ અમારે કૃષ્ણ ભગવાનનું, પણ હવે જરા ડીપમાં ગયા. હવે રિટાયર્ડ થયા ને એટલે પછી આ રસ્તે વળ્યા એટલે વધારે ખ્યાલ આવ્યો. ધર્મથી હું જૈન છું તો અમારે એવું હોય છે કે 7 વાગે ભોજન બંધ કરી દેવાનું હોય છે, સૂર્યાસ્ત પહેલા જમી લેવાનું હોય, તો એ વસ્તુ છે મારામાં. અને કાંદા ને લસણનો ઉપયોગ નહીં કરવાનો, પણ અમુક 4 મહિના સુધી જ પોસિબલ થતું હતું પહેલા, પણ હવે મેં એવો નિશ્ચય કર્યો છે કે હું મૂકી દઈશ અને હવે નહીં કરું. સારું, ભગવાન આપને ઓર પ્રેરણા આપશે. આપો આગળ વધશું. પણ તમે જૈન થઈને બી ગીતા સમજો છો એ બહુ મોટી વાત છે અમારા લોકો માટે. એવું મેં મારો નેચર એ છે ને કે મેં પહેલા પણ સવાલ પૂછ્યો હતો પ્રભુજીને, તો એમાં મેં કીધું હતું કે હું ધર્મ જોઈને નથી કોઈની સાથે મિત્રતા કે કશું કરતો. એ ગુણ જન્મથી જ મારી પાસે છે, એવું કોઈ મને શીખવાડ્યું નથી. તો એટલે હું મારા જે ગુરુ છે સ્કૂલના, એમનેથી કનેક્ટ હતો ને, એ બ્રાહ્મણ છે અને એમને મને કીધું હતું કે તું ગીતાનું વાંચન કરજે, અને તને ભવિષ્યમાં જ્યારે પણ કઈ જરૂર હશે તો હું તારી મદદ કરીશ. તો એમને મને હમણાં, હું લાસ્ટ ટાઈમ મળ્યો હતો 6 મહિના પહેલા, તો એમને મને આપી હતી, એમને પોતાના હાથે ગીતા આપી હતી અને કીધું હતું કે તને હવે ટાઈમ મળે તો તું હવે વાંચન કરજે. અને એ થકી પછી મેં વાંચન બી કર્યું અને પછી આ ઓનલાઈન ક્લાસ મને ફેસબુક થી મળ્યા. બહુ સરસ, ખૂબ સરસ. મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન છે? પ્રભુજી પ્રશ્ન નથી, પણ મને એમ લાગ્યું કે સામાન્ય સુર બધા ભક્તજનોને એવો છે કે અમારો દિવસ બહુ સારો જાય છે. સાચી વાત છે પ્રભુજી. એ જો વસ્તુ થતી હોય તો આનાથી વધુ ઉત્તમ વસ્તુ કઈ હોય? કે દરેકે દરેક દિવસ સારો જતો હોય તો એ તો અતિ ઉત્તમ વસ્તુ છે. એટલે આ મોટો ચેન્જ છે. અને પ્રભુજી આ સવારમાં અમે, હું તો આ ઉઠી જાઉં એટલે અમે તો શ્લોક પઠન કરીએ, અનુવાદ કરીએ. હવે સવાર આનાથી ઉત્તમ બીજી કઈ હોઈ શકે અમારા માટે? સાચી વાત છે. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ માતાજી. દીપ્તિ માતાજી, આપ બી થોડા વેસ્ટર્ન છો, આપનું કઈ શેરિંગ કરો ને. પ્રભુજી, આમાં એકચ્યુઅલી હું, મારો છોકરો, મારા મમ્મી ત્રણેય લોકો છે, પણ નામ એમાં બધામાં ચૈતન્ય નું જ આવે છે, મારા દીકરાનું. એટલે આ ક્લાસના ઓલામાં સર્ટિફિકેટ આવવામાં કે બીજા આગળ ક્લાસ જોઈન કરવામાં એનો કઈ પ્રોબ્લેમ નહીં આવે ને? ના, એમાં કઈ પ્રોબ્લેમ નહીં આવે. હા, એ ચાલશે ને? કઈ પ્રોબ્લેમ નથી ને એનો? હા, કેમ કે એ મારા છોકરાનું પહેલા કરાવેલું ને, એટલે એનું જ નામ આવે છે બધાના, ત્રણેયના ક્લાસના અમારે. તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું હશે એમાં જે નામ હશે એ નામથી સર્ટિફિકેટ આવશે. અને જયશ્રી માતાજી, તમે ક્યાં ગામથી છો? મેં તમને ક્યાંય જોયા હોય એવું લાગે છે. તમે મહુવા આજુબાજુ? હું મુંબઈ થી છું. તમે ક્યાંથી છો? હા, એટલે આમ હું મહુવાથી છું,
પણ મેં તમને ક્યાંય જોયા હોય ને એવું મને લાગતું એટલે. ના હું મહુવા ગઈ પણ નથી. અચ્છા અચ્છા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ સર્વને. હા નિત્ય માતાજી. હા બધાને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે આટલા 18 દિવસના અધ્યાયમાં આ યજ્ઞમાં સતત આપ 9મા 10મા દિવસ સુધી જોડાયેલા છે અને આ યાત્રા આપ છોડશો નહીં એવી મારા તરફથી સર્વને વિનંતી છે. અનુવાદ અને શ્લોકા પઠનમાં કોઈને પણ ભાગ લેવો હોય તો લઈ શકો છો. જેને પણ ઇન્ટરેસ્ટ હોય તે આગળ આવી શકે છે. ને બીજું, અમારી લાઈફ એકદમ હેક્ટિક હતી, ખૂબ જોબ કરવાની, સવાર સાંજ એકદમ ઓછો ટાઈમ હતો, પણ જેવી રીતે આમાં ઇન્વોલ્વ થતા ગયા ધીરે ધીરે ક્લાસ છોડ્યા જ નથી. પહેલા હિન્દી અને ઇંગ્લિશમાં હતા અને પછી ગુજરાતીમાં ચાલુ થયા. ત્યારે હંમેશા રિપીટ કરતી રહીએ છીએ. લેવલ 1, લેવલ 2, લેવલ 3 બધા ચાલુ જ છે. અને હંમેશા જય શ્રી માતાજીએ કહ્યું તેમ હંમેશા નવું શીખવા મળ્યા જ કરે છે. અને મહેશ પ્રભુજી જેમ હંમેશા કહ્યું છે તેમ દિવસ તો સારો જાય જ છે, કેમ કે સવારે જો તમે પ્રભુનું સ્મરણ કરો એનાથી ઉત્તમ બીજું કંઈ હોઈ જ ન શકે. તો બધા જોડાયેલા રહેજો અને બધાને ઓલ ધ બેસ્ટ. અને ખાસ તો કેતન પ્રભુજીને બિગ થેન્ક યુ કે એટલા સરસ પ્રેક્ટિકલ આજની તારીખના દાખલા આપો છો ને, એટલે હજારો વર્ષ જૂની ગીતા પણ આજના જમાનામાં આપણને એમ જ લાગે છે કે રોજ આપણે કેવી રીતે ડે ટુ ડે લાઈફમાં કોઈ પણ આવા પ્રોબ્લેમ જે આવે અથવા તો પણ ટાઈમ કેવી રીતે મેનેજ કરવું, કેવી રીતે કરવું. ખૂબ ખૂબ આભાર કેતન પ્રભુજી. અને બધા લોકોને એમનો માઇન્ડ કંટ્રોલનો અમેઝિંગ વર્કશોપ છે, જરૂરથી સાંભળજો. યસ યસ, ભક્તિ ગ્રુપમાં જ્યારે આવશો, ભક્તિ વૃક્ષામાં પાછા રિપીટ કરશો. ખૂબ જ સરસ છે, કેમ કે આજની લાઈફમાં એટલા બધા ટેન્શન્સ હોય, એટલી ભાગદોડ હોય છે કે થોડો મિનિટ કાઢવો પણ મુશ્કેલ લાગે છે, પણ ભગવાન બધામાંથી રસ્તો કાઢે જ છે. અને આજે હું કંઈ પણ નાનકડી કોશિશ કરી શકી છું એ ખાલી ભગવાનની પ્રેરણાથી અને એમની કૃપા વડે જ થઈ શક્યું છે. તો તમારા લાઈફમાં પણ એવી કૃપા ઉતરે અને તમે છોડતા નહીં આ ક્લાસ. ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી. આપણે બહુ કૃતજ્ઞ છીએ આપણા શ્લોકા પઠન ને શ્લોકા રીડિંગ માટે. એટલું સરસ શીખવાડો બી છો અને પઠન બી કરો છો. આપ અને જયશ્રી માતાજીનું ખૂબ ખૂબ સારું એમનું યોગદાન. પણ રિયલી પણ એમનું છે, અમારે સીમા માતાજી છે, બહુ સરસ શ્લોકા પઠન છે, બહુ સરસ. હેમંત પ્રભુજી, આપનું કઈ શેરિંગ? અને સાથે સાથે આપણે આપણા ગ્રુપના એડમિન જે છે તેજસ પ્રભુજી, એને બી યાદ કરી લઈએ, જે આપ સૌ બધાને કન્ટિન્યુઅસલી રેગ્યુલરલી નોક કરતા જોઈએ છે કે ભાઈ ક્વિઝ સોલ્વ કરો તો તે બદલ. અને એ પણ બહુ સરસ મજાની સેવા આપી રહ્યા છે. મને એ પણ ખ્યાલ છે કે જુલાઈ મહિનાથી પણ કન્ટિન્યુઅસલી મારી સાથે જોડાયેલા છે. બધા ગ્રુપમાં રેગ્યુલરલી મેસેજ નાખવા, PDF નાખવા, વિડીયો અપલોડ કરવા, બધું કરે છે. વિડીયો અપલોડમાં કરવામાં હું થોડો ઘણો પાછળ હોઉં છું, તો એમનો મેસેજ આવતો જ રહે છે, પ્રભુજી વિડીયો કરો અપલોડ. કેમ કે અત્યાર સુધી કદાચ મેં 7મા અધ્યાય સુધી કરેલો છે, 8, 9, 10 બાકી છે, તો કદાચ આજકાલમાં હું કરી દઈશ અપલોડ. થોડું ઘણું એના માટે માફી ચાહું છું, કારણ કે થોડો ટાઈમિંગ ડિફરન્સ થઈ જાય ને. પ્રભુજી, એમને માટે તો ખાસ કહેવા જેવું છે કે આટલી તબિયતની તકલીફ છે છતાં પણ બહુ સરસ સેવા આપે છે. જી હા, તેજસ પ્રભુજી, જેમની બંને કિડની ફેલ છે, રેગ્યુલર ડાયાલિસિસ પર જાય છે, તેમ છતાં બી આટલી સરસ સેવા આપે છે. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. તમને જલ્દી સતત સારું સેવા આપો છો તેજસ પ્રભુજી. સાચે ધન્યવાદ ને પાત્ર. ખૂબ ખૂબ આભાર માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી જલ્દી સારું કરી દે તમને, બસ એ જ અમારે તો પ્રાર્થના છે. ના માતાજી, બસ કૃષ્ણ ભગવાનનો આશીર્વાદ જલ્દીથી થઈ જાય સારું. યસ યસ, થઈ જશે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચિંતન પ્રભુજી, આપને કઈ શેરિંગ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપ બી રિપીટર છો તે બદલ ધન્યવાદ. ઓક્ટોબર મહિનાથી જોડાયેલો છું, તો અમુક વસ્તુ આપણે ઓલરેડી કરતા હોય છે. જેમ કે મેં પહેલા પોતાનું બલદેવજી ભગવાનનું મંદિર છે, આ સામે તમે જોઈ શકો છો, વર્ષો જૂનું છે. અને આ ભગવાનની પૂજા ને એ મારા દાદાજી ટાઈમથી અમે લોકો કરતા આવીએ છીએ. તમને ઘણો
સત છે આ ભગવાનનો અમને ઘણો ગર્વ છે. તો એ પ્રમાણે આપણે ઘણી વસ્તુ તો પહેલેથી કરતા આવતા હતા, પણ હવે એમાં ઓર આપણે જેમ આપણાથી થઈ શકે એમ વધુ સારું કરતા ગયા. જેમ કે મને મારા લેવલ પર મેં ભગવાનના શ્રૃંગાર છે એમાં ઘણું બધું આપણે ઓલું કર્યું. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં રીલ્સ બનાવતો ગયો, લોકોને જાગૃત કરતા ગયા. તો એ તો મંદિરનો અંતે છે જ. અને બીજું કે જેમ તમે કીધું એમ અમારા માટે તો કૃષ્ણ ભગવાન તમે જ છો કે તમે અમને આ બધો રસ્તો બતાડો છો, શીખવાડો છો અને એક્ઝામ્પલ સાથે સારું સારું સમજાવો છો. તો એ રીતે ઘણો ફાયદો છે, ઘણો વિચારોમાં પોઝિટિવિટી છે. આખો દિવસ ભગવાનનું નામ જ નીકળે મોઢામાંથી. કે હું ડ્રાઈવ કરતો, ઓફિસમાં ફ્રી બેઠા હોય, સાંજના રાતના ક્યારે બી આપણે ભગવાનનું નામ જ લેતા હોય. પ્લસ મેં રેકોર્ડિંગ બી સેવ કરી રાખી છું, જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે એ જ આપણે સાંભળતા હોઈએ. અને બીજું મેં લેવલ 2 ને ભક્તિ વૃક્ષામાં બી કર્યું હતું, પણ શું ટાઈમની સાંજના ટાઈમ મને એ છે ને એ નથી થતું. જે સવારમાં જે થાય ને એ બેસ્ટ છે. આપણે આખી સવાર ચાલુ થાય અને આ સવારનો ટાઈમ મારો મંદિરનો જ છે. તો 7, 7:30 સુધી આપણે મંદિરમાં જોઈએ તો એ સાંભળતી બી રહેતો હોય અને સાથે સાથે પૂજા બી કરતા રહેતો હોય. તો એ રીતે ઘણો સારું છે. પણ બીજું હવે લેવલ 2 મને એમાં બી કરવું છે કે ઇવનિંગના ટાઈમમાં એમ થોડું જોઈન કરી શકું એમ. તો ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો આજે થોડો અધ્યાય બી થોડો નાનો હતો અને